पादाय पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्या देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम राम हरे हरे। हरे कृष्ण एवरीवन। हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रभु जी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। तो આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો 13મો અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ। અત્યાર સુધી આપણે 12 અધ્યાય કમ્પ્લીટ કર્યા। 12 અધ્યાય એટલે કે લગભગ 2/3, લગભગ 67% જેવી આપણે ભગવદ ગીતાના 18 અધ્યાયમાંથી કમ્પ્લીટ થઈ ગયા। આ 12 અધ્યાયને એકવાર જરા રિકેપ કરી લઈએ શોર્ટમાં। સૌપ્રથમ પહેલા અધ્યાયમાં અર્જુનના મેઇન 4 પ્રશ્ન હતા। 4 પ્રશ્નો ઉપરાંત એને કન્ફ્યુઝન અને ડાઉટ હતો કે ભાઈ યુદ્ધ કરવું કે ન કરવું, અને કરવું તો શું કામે કરવું। અને ત્યાર પછી બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એના ચારેય સવાલોનો જવાબ આપે છે, અને સૌથી મહત્વપૂર્ણ જ્ઞાન આપણને મળે છે કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ। ત્રીજા અધ્યાય કર્મયોગમાં આપણે જાણીએ છીએ કે ભાઈ કર્મ તો આપણે કરવા જ પડશે, કર્મ કરવા કરે કોઈ છૂટકો નથી, ઇવન આપણા જીવન નિર્વાહ માટે બી આપણે કર્મ તો કરવા જ પડશે। ચોથો અધ્યાય જ્ઞાન યોગમાં આપણે જાણ્યું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે, ક્યારે અને શું કામે અવતરિત થાય છે, અને એનું જે રહસ્ય જે છે એ આપણને ભગવાને જણાવ્યું। પાંચમા અધ્યાય ફરીથી કર્મયોગમાં આપણે જાણ્યું કે ભાઈ નિષ્કામ કર્મયોગ અથવા કર્મ ફળત્યાગ આપણે કેવી રીતે કરી શકીએ, જેમાં આપણને છેલ્લા શ્લોકમાં બહુ સરસ રીતે ભગવાન જણાવે છે કે ભાઈ આ બધાનો સર્જન કરતા પાલન કરતા હું જ છું, બધાનો ઉપભોગતા પણ હું જ છું, અને બધાનો હિતેચ્છુ પણ હું જ છું। આવી આપણે મનોભાવના સાથે આપણે બધા કર્મ કરીએ તો આપણે કર્મફળનો ત્યાગ કરી શકીએ છીએ, અને આપણને સંપૂર્ણ રીતે શાંતિ બી મળી શકે છે। છઠ્ઠા અધ્યાય અભ્યાસ યોગમાં આપણે જાણ્યું કે ભાઈ જે ધ્યાન યોગ જે છે એ સતયુગ માટે બહુ સારું હતું, બરાબર હતું, પણ કલયુગમાં આપણે એ વર્જિત છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે બી દર્શાવે છે, અને કેટલું કઠિન છે એ પોતે કહે છે, અને કહે છે કે ભાઈ કલયુગમાં હરે કૃષ્ણનો મંત્ર જાપ કરવો એ જ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટેનો એકમાત્ર રસ્તો છે, એકમાત્ર રસ્તો છે। અને એના સંદર્ભમાં આપણે આપણા શાસ્ત્રોમાં બી ઘણી બધી જગ્યાએ જેનો ઉલ્લેખ છે એ આપણે જોયો। ત્યાર પછી સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગમાં આપણે જોયું કે ભાઈ 4 પ્રકારના માણસો ભગવાનની શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે, અને 4 પ્રકારના માણસો એવા છે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ નથી કરતા। આઠમા અધ્યાય અક્ષર બ્રહ્મ યોગમાં આપણે જોયું કે મળતી વેળા આપણે કેવી મનસ્થિતિ હોય, કેવી આપણી વિચારવાની દ્રષ્ટિ હોય, કે કેવા આપણો જીવ અટકેલો હોય, તે પ્રમાણે આપણો આગલો જન્મ નિશ્ચિત થાય છે। અને નવમા અધ્યાય રાજગુહ્ય યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે આપણને સમજાવે છે કે એમના ભક્તોની હું કેવી રીતે રક્ષા કરું છું, એમને જે જોવે છે એની જરૂરિયાતો પૂરી પાડું છું, અને એની પાસે જે છે એનું પૂરેપૂરું રક્ષણ પણ કરું છું। દસમા અધ્યાય વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું આપણને ઐશ્વર્ય બતાવે છે, અને અનુભૂતિ કરાવે છે કે આ ભૌતિક જગતમાં આપણે એને કેવી રીતે જોઈ શકીએ, કેવી રીતે અનુભવી શકીએ, કેવી રીતે એને જાણી શકીએ। ત્યાર પછી 11મા અધ્યાયમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સરસ મજાનું વિશ્વરૂપ દર્શન જોયું, અને એમાંથી પણ આપણને ઘણું બધું જાણવા મળ્યું। ત્યાર પછી 12મો અધ્યાય જે આપણે કહીએ છીએ એક્શન પ્લાન છે, અને ઘણા લોકોનો માનીતો અધ્યાય છે, બહુ વાલો અધ્યાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એમાં આપણને ભક્ત માટે શું કેવી રીતે ભક્તિ કરી શકે છે એના આપણને એકદમ એક્શન પ્લાન અને રોડ મેપ દર્શાવે છે, જે આપણે ગઈકાલે જ કમ્પ્લીટ કર્યો। 6 ટાઈપના દર્શાવે છે આપણને। હવે આપણે જોઈએ 13મા અધ્યાય, એટલે કે 7માથી લઈને 12મા અધ્યાય સુધી લગભગ ભક્તિ યોગ હતો, અને પહેલાથી લઈને 6ઠ્ઠા અધ્યાય સુધી આપણને અલગ અલગ જ્ઞાન ને બધું મળે છે। હવે 13મા અધ્યાયથી લઈને 18મો અધ્યાય આપણે એવી રીતે કહી શકીએ કે 12 અધ્યાય સુધી આપણું થિયોરેટિકલ નોલેજ હતું,
આખું થિયોરિટિકલ નોલેજ ને બધું આપણે કમ્પ્લીટ કરી લીધું, જેમાં આપણે જ્ઞાન યોગ જાણ્યા, કર્મયોગ જાણ્યો અને આપણે ભક્તિ યોગ જાણ્યો અને ઉપરાંત આપણે અષ્ટાંગ યોગ બી જાણી લીધો. આ બધું જાણ્યા પછી હવે આપણે છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી આપણને પ્રેક્ટિકલ જ્ઞાન આપવા જઈ રહ્યા છે. એટલે આપણે કહી શકીએ કે આપણે થિયોરિટિકલ નોલેજ મેળવ્યા પછી જેમ સાયન્સ ક્લાસીસમાં હોય ને પછી લેબોરેટરીમાં જાય અને પ્રેક્ટિકલી તો બધા એક્સપેરિમેન્ટ કરે ને બધું જાણીએ. તો આ રીતે 13મા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રેક્ટિકલી બધું સમજાવશે કે કેવી રીતે આ બધું થઈ શકે. સૌપ્રથમ 13મા અધ્યાયમાં ક્ષેત્ર વિભાગ યુગમાં આપણને આપણા શરીર વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે કે આ શરીર શેનું બનેલું છે અને કેવી રીતે કર્મમાં અને બધામાં પ્રવૃત્ત થાય છે. 14મા અધ્યાયમાં ગુણોત્તર વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ભૌતિક દુનિયા જે છે, મટીરિયલ વર્લ્ડ છે, એમાં જે 3 ગુણો છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એ આપણને કેવી રીતે નચાવે છે અને કેવી રીતે બાંધીને પોતાના ઈશારે આપણને ફેરવે છે અને એમાંથી પાર પડવું હોય, એમાંથી ઓળંગવું હોય તો એનો પણ રસ્તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એકદમ પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ બધા ક્લાસીસ આપણે કહી શકીએ છેલ્લા 6 અધ્યાય છે. અને 15મા અધ્યાયમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને પુરુષોત્તમ યોગમાં એક ઝાટકી આપણે આ ભૌતિક દુનિયાથી કેવી રીતે અસંગ કેળવવો એ આપણને દર્શાવશે. અને 16મા અધ્યાયમાં દૈવાસુર વિભાગ યોગમાં આપણે પોતાનામાં કેવી રીતે દૈવી ગુણોનો સંપન્ન કરવો અને કેવી રીતે નરકના જે 3 દ્વાર છે એને હંમેશ માટે તાળું બાંધી એની ચાવી ફેંકી દેવી, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને દર્શાવશે કે જેનાથી આપણે એટલીસ્ટ આપણી અધોગતિ તો ન કરીએ જ્યારે મનુષ્ય જન્મ મળ્યો છે એ પ્રમાણે. પછી 17મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે ભાઈ કેવી રીતે મારામાં શ્રદ્ધા કેળવવી. શ્રદ્ધાત્રય વિભાગ યોગ એમનું નામ છે 17મા અધ્યાયનું. એમાં સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ અલગ અલગ ટાઈપથી કેવી રીતે શ્રદ્ધા કેળવી શકાય ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે. અને 18મો અધ્યાય જે છે આપણે મોક્ષ સંન્યાસ યોગ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખા બધા અધ્યાયનું એક સમરી રૂપે બી થોડું ઘણું કહે છે અને થોડું ઘણું વધારાનું જ્ઞાન બી આપે છે અને અલ્ટિમેટલી આપણને મોક્ષ તરફ આપણને લઈ જાય છે કે ભાઈ કેવી રીતે મોક્ષ આપણે પ્રાપ્ત કરી શકીએ આ ભૌતિક દુનિયામાંથી, જેથી કરીને આપણે ફરીથી જે 4 આપણી જે છે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, ભૌતિક દુનિયામાં આવ્યા પછી જે 4 તકલીફોનો જે આપણે સામનો કરવો પડે છે એમાંથી કેવી રીતે આપણને છુટકારો મળે, કેવી રીતે મુક્તિ મળે, કેવી રીતે મોક્ષ મળે. આ રીતે હવે છેલ્લા 6 અધ્યાય છે, બહુ જ સરસ અધ્યાય છે અને હું આપ સૌને ફરીથી કહીશ કે ફરીથી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપણા જે પ્રેક્ટિકલ ક્લાસીસ છે ને આ રીતે આપણે ભગવદ ગીતાના મિસ ન કરીએ. તો હવે આપણે શરૂ કરીએ આજનો 13મો અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ્યો. ચોથા અધ્યાયની જેમ આ 13મો અધ્યાય બી થોડો ઘણો ડિફિકલ્ટ છે સમજવો. ચોથો અધ્યાય સૌથી વધારે ડિફિકલ્ટ છે સમજવો. એના પછી જો કમ્પેરેટિવલી લઈએ તો આ અધ્યાય એનાથી થોડો ઓછો ડિફિકલ્ટ છે સમજવો, પણ ડેફિનેટલી થોડો અઘરો છે સમજવો. હું કોશિશ કરીશ કે ભાઈ આપને સરળ શબ્દોમાં સમજાવવાની કે જેથી કરીને આપને પણ સરસ રીતે સમજાઈ જાય. તો આપણે ચાલો લઈએ. અધ્યાય બી ઘણા બધા આમાં શ્લોક બી કવર કરવાના છે, લગભગ 35 શ્લોક છે આપણામાં. તો સૌપ્રથમ અર્જુનના ફરીથી પ્રશ્ન ઉભા થાય છે. આ પહેલા અને બીજા શ્લોકમાં પહેલો પ્રશ્ન અર્જુન પૂછે છે. પહેલા શ્લોકમાં અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે હું પ્રકૃતિ તથા પુરુષ, ભોક્તા, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. હવે આ પ્રશ્ન બી છેલ્લા અધ્યાયના આપણે જોઈએ દરેક પ્રશ્ન છે ને છેલ્લા અધ્યાયના લિંકિંગ હોય છે, કંઈક ને કંઈક એના સંબંધ હોય છે. જેમ છેલ્લા અધ્યાયમાં ભગવાન આપણને 12મા અધ્યાયમાં કહે છે કે ભાઈ આ રીતે જે મારી ભક્તિ કરે, મને જે જાણે એને હું પરમ પ્રાપ્ત કરી શકું છું. ભગવાન સરસ રીતે બધા આપણને અલગ અલગ સ્ટેજીસ બી સમજાવે છે, ભક્તોના ગુણ બી સમજાવે છે કે અલગ અલગ પરિસ્થિતિમાં એ કેવી રીતે વર્તે છે. તો આ ભૌતિક દુનિયામાં માણસ આવી રીતે અલગ અલગ જે રીતે વર્તે છે, સુખ દુઃખમાં, ઠંડી ગરમીમાં, બધા ઘણા બધા ઇન્સ્ટન્સીસ હતા, 20 ઇન્સ્ટન્સીસ હતા જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે આ બધું જાણ્યા પછી અર્જુનને થાય છે કે આ ભૌતિક દુનિયામાં માણસ કેમ આવી રીતે આમ બધું રિએક્ટ કરે છે અને કેમ થાય છે, બધું કેવી રીતે થાય છે, કે માણસ કેવી રીતે કર્મ કરે છે, કેવી રીતે બંધાઈ જાય છે, કેવી રીતે એને ઓવર રિએક્ટ કરે છે, કેવી રીતે સુખ થાય છે, કેવી રીતે દુઃખી થાય છે. આ બધા એના મનમાં પ્રશ્ન ઉભા થાય છે. એટલા માટે એ પહેલો પ્રશ્ન પૂછે છે કે હું આ પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ તથા પુરુષ, ભોક્તા, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું.
તો ભગવાન શ્રી કૃષ્ણ પછી જવાબ આપે છે બીજા શ્લોકમાં. બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા જે જવાબ છે ને એકદમ સ્પષ્ટ રીતે, સરળ રીતે અને સાદા શબ્દોમાં આપી દે છે. પછી એને સમજાવે છે અને પછી લાસ્ટમાં જેને પાછું જે પોતે કીધું હોય એને કન્ક્લુડિંગ સ્ટેટમેન્ટ તરીકે આપે છે. તો આ પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હવે આપણે જો શરીર છે આજની તારીખમાં તો એવું કઈ નથી કે કુરુક્ષેત્રનું જેવું કોઈ મેદાન આપણને જોવા મળવાનું છે. એવી તો કોઈ ફાઇટિંગ કે એવી તો કોઈ લડાઈ કે એવું કોઈ મોટું યુદ્ધ તો થવાનું નથી. આજે જે બધા થવાના છે એ બધા કેમિકલ વોર ને ન્યુક્લિયર વોર ની થવાના છે. તો આજની તારીખમાં એવું ક્ષેત્ર શું છે? તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બધું આપણને સમજાવે છે કે આજે આપણું શરીર છે એ જ ક્ષેત્ર છે. એ ક્ષેત્રમાં જો આપણે દૈવી ગુણ સંપન્ન કરીએ તો એ ધર્મ ક્ષેત્ર બની જાય અને જો એમ આપણે અસુરી ગુણોનું સંપન્ન કરીએ તો એ કુરુક્ષેત્ર બની જાય. અને આ જે ક્ષેત્રને એટલે કે જે શરીરને જાણનારો છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલે શરીરને જાણનારું એટલે ક્ષેત્રને જાણનારો ક્ષેત્રજ્ઞ એટલે ક્ષેત્રના બારામાં એને જ્ઞાન છે એને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. હવે પછી ત્રીજા શ્લોકમાં પછી ભગવાન સમજાવે છે કે હે ભારત, એ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે, તે મારું મંતવ્ય છે. હવે આ શરીરને કોણ જાણે? એક તો પેલા આપણે પોતે જાણીએ, જેમ આપણે અત્યારે પેલા ભૌતિક દુનિયામાં જોઈએ. સૌથી પહેલા તો આપણે શરીરને આપણે પોતે થોડું ઘણું જાણતા હોઈએ કે શરીરમાં મને ક્યાં દર્દ થાય છે, કેવી રીતે થાય છે, મને કેમ શું થાય છે, મારે આમ શું છે, એમ બધું આપણે જાણતા હોઈએ. અને બીજું શું છે, નોર્મલી આપણો ફેમિલી ડોક્ટર જાણતો હોય. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે એમ જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું. એટલે આ ભૌતિક દુનિયામાં જેટલા બી શરીર છે, જેટલા બી જીવો છે, જેટલી બી અલગ અલગ યોનિમાં છે, એ બધાનો જ્ઞાતા બી કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, પરમાત્માના સ્વરૂપમાં. એટલે કે બધાનો ફેમિલી ડોક્ટર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. બધા જીવો પોતપોતાના શરીરને થોડું ઘણું જાણે છે, પરંતુ પરમાત્મા જે છે એ બધાને જાણે છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવાય છે. જ્યારે આપણે સંપૂર્ણ રીતે આપણા શરીરને જાણી લઈએ અને એનો જ્ઞાતા કોણ છે એને બી જાણી લઈએ તો એને જ જ્ઞાન કહેવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણના મંતવ્ય પ્રમાણે. હવે અહીંયા જોજો આપણે 3 સ્થિતિ દેખાડેલી છે. આપણે માનવના આપણે જેને કે ને મેન્ટલ સ્ટેટ. સૌથી પહેલા છે પૂરેપૂરી સંપૂર્ણ જાગ્રત અવસ્થા. અને આપણે ઓફિસમાં બેઠા હોઈએ, કમ્પ્યુટર ને બધું છે, કંઈ કામ કરતા હોઈએ, ડાયરીને આ છે, પેન છે, મોબાઈલમાં વાત કરતા હોય, બધું કરતા હોઈએ, ત્યારે આપણે શરીર રૂપી આપણે કંઈક ને કંઈક એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હોઈએ છીએ. એટલે કે ફૂલ્લી આપણે કોન્શિયસ સ્ટેટમાં હોઈએ છીએ. ત્યારે પણ આપણા શરીરના અંદર આત્મા અને પરમાત્માનો તો વાસ છે જ, પણ એ પણ જસ્ટ એકદમ સાયલેન્ટ તરીકે હોય છે ને આપણું શરીર જે બધું હોય છે એ કામ કરતું રહે છે. પછી આવે છે નિદ્રા અવસ્થા. એટલે કે થોડું ઘણું આપણે જેને કહીએ ને સબકોન્શિયસ માઇન્ડ. એટલે જ્યારે સબકોન્શિયસ માઇન્ડ વધારે જાગૃત હોય છે. આપણા માઇન્ડના 2 ભાગ છે, કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. અને સબકોન્શિયસ માઇન્ડ એ વધારે પાવરફુલ છે આપણા કોન્શિયસ માઇન્ડ કરતા. તો અત્યારે જ આપણે જાગીએ સૂતા હોઈએ છીએ ત્યારે આપણું સબકોન્શિયસ માઇન્ડ વધારે જાગૃત હોય છે, વધારે પ્રવૃત્ત હોય છે, વધારે એક્ટિવ હોય છે. અને ત્યારે આપણે આપણા આત્મા અને પરમાત્મા સાથે આપણો ઇજ્જતનો સંબંધ બંધાય છે. આપણે એને જોઈ શકીએ છીએ, ઓળખી શકીએ છીએ, એની સાથે વાતો કરી શકીએ છીએ. કારણ કે શરીર ત્યારે ટોટલી સુષુપ્ત અવસ્થામાં વયું ગયું હોય છે. એ ટોટલી સૂતું હોય છે અને આઉટ ઓફ જેને કહીએ ને આ ભૌતિક દુનિયા, આધ્યાત્મિક દુનિયાથી એકવાર ડીલિંગ જેવું થઈ જાય છે. અને આપણું જે મન જે છે, આપણું મન, આત્મા એ બધાની સાથે કોન્ટેક્ટમાં આવે છે. કારણ કે ત્યારે સંપૂર્ણ રીતે શાંત અવસ્થામાં હોય છે. ત્યારે ઘણીવાર શું છે, આપણને માઇન્ડમાં એવા બધા અંતસ્ફૂર્ણા થાય છે, એવા કોઈ પ્રેરણા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે ને સપનામાં ક્યારેક આવ્યા, મને આમ સૂચ્યું, મને એમ સૂચ્યું. ઘણી બધી આપણી ઈચ્છાઓ હોય છે, એ બધી સપનામાં આપણને આવે છે. બહુ મોટું આ ટોપિક છે. આ રીતે આપણે આત્મા સાથે એટલે કે આપણા જે શરીરનો જે જ્ઞેય છે, આત્મા સાથે આપણા સંદર્ભમાં આવીએ છીએ. એને આપણે સરસ રીતે જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ, વાતો કરી શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. અને એ આ ભૌતિક દુનિયાથી ટોટલ બહાર હોય છે. એ રીતે આપણે કહી શકીએ જ્યારે આપણે સુતેલી અવસ્થામાં હોઈએ ત્યારે. અને જે ત્રીજી અવસ્થા છે, જ્યારે આપણે શરીરનો ત્યાગ કરી દઈએ છીએ અથવા મૃત્યુ પામીએ છીએ, ત્યારે આપણે આ શરીર એક ઢગલો થઈને આખું નીચે પડી જાય છે અને આત્મા એમાંથી આપણે નીકળી જાય છે અને બીજા શરીરમાં વાસ કરે છે. તો આ આપણે સાયન્સ રીતે બી જોઈએ ને તો આપણે બી આલ્ફા, બીટા, થીટા એમ અલગ અલગ સ્ટેટ ઓફ ધ માઇન્ડ છે. અને એ બધા સ્ટેટમાં માઇન્ડ આપણે કેવી રીતે પ્રવૃત્ત હોય છે, કેવી રીતે એક્ટિવ હોય છે, ડ્રીમ સ્ટેટ કોને કહેવાય છે, અથવા તો થીટા સ્ટેજ કોને કહેવાય છે, આલ્ફા સ્ટેજ કોને કહેવાય છે, એ બધું સરસ રીતે ડિસ્ક્રાઇબ કરેલું છે.
તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે આપણને કે સૌપ્રથમ શરીર અલગ છે, એનો જ્ઞાતા એની અંદરમાં વસેલો છે, આત્મા છે, પરમાત્મા છે, અને એના સૌથી ઉપર જે જાણકાર છે બધાનો, જે પરમાત્મા રૂપે બધાને જાણે છે, અને આ જ જ્ઞાન છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ સમજાવે છે. પહેલા આપણે થોડું સ્લાઇડ વાઇઝ સમજી લઈએ. માની લો આ એક એગ્રીકલ્ચરલ ફિલ્ડ છે, એટલે કે એક ક્ષેત્ર છે. હવે એ ક્ષેત્રને સૌથી વધારે કોણ સરસ રીતે જાણતો હોય? તો કે ભાઈ એનો જે આપણે રખેવાળ હોય અથવા એક ગાર્ડનર હોય તો એનો જે માળી હોય એ એને સરસ રીતે જાણતો હોય. એટલે ક્ષેત્ર એક અલગ થઈ ગયું, ગાર્ડન એક અલગ થઈ ગયું, ફિલ્ડ એક અલગ થઈ ગયું, મેદાન એક અલગ થઈ ગયું. અને એનો જે રખેવાળી કરતો હોય, એનો જે ઝાડ કાઢતો હોય, એનો જે સાર સંભાળ લેતો હોય એ અલગ થઈ ગયો. એ આ જેમ કે અહીંયા દેખાડ્યો છે એ. અને આ બધા ક્ષેત્રો અને બધા જે ક્ષેત્રજ્ઞ છે એ બધાને સારી રીતે જાણકાર કોણ એક ઉપર બેઠો છે અહીંયા? તો કે પરમાત્માના સ્વરૂપમાં એ પણ આ બધા ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો પણ જ્ઞાતા છે. એટલે એના દ્વારા બધા ક્ષેત્ર જણાયેલા છે, અને એ બધા ક્ષેત્રજ્ઞને બી જાણે છે, કારણ કે ક્ષેત્રજ્ઞ બી એ પરમાત્માનો જ અંશ એના રૂપે છે, જે એ શરીરની કાળજી લઈ રહ્યો છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કઈ પિક્ટોરિકલ રિપ્રેઝન્ટેશન છે, જેથી આપણને ક્લિયર થાય. હવે આ જે શ્લોક આવે છે આ થોડુંક આપણે કહી શકીએ કે અલગથી છે. આ અધ્યાયમાં પણ આને બી સમજવું બહુ જરૂરી છે. આપણે 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. એટલે એ ટાઈમમાં બી છે ને ઘણા બધા એવા ઋષિ મુનિએ, ઘણા બધા સંતોએ, ઘણા બધા મહર્ષિઓએ આ જે આખી જે કાર્ય પ્રણાલી છે ને, કે શરીર કેવી રીતે કામ કરે છે, એનો જ્ઞાતા કોણ છે, એની કાર્ય પ્રણાલી કેવી રીતે છે, એના બારામાં જ્ઞાન કેવી રીતે છે, એ ઘણી બધી જગ્યાએ અલગ અલગ રીતે વર્ણવેલું છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકરણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. પછી આ જે બધા લોકો અલગ અલગ લખ્યું ને એમાં થોડા ડિફરન્ટ ઇન્ટરપ્રિટેશન ને મિનિંગ ને બધું છે. ત્યાર પછી શું કર્યું? વ્યાસ મુનિએ જે મહામુનિ કહેવાય છે, જેમણે આ બધા ઘણા બધા જે ખોટા ઓલા મંતવ્ય હતા, ખોટી બધી નોલેજ હતું, જ્ઞાન હતું, એ બધાને ખંડિત કરીને પોતાનું એક સૂત્ર બનાવ્યું, જે કે છે આપણે 555 સૂત્રમાં એમણે આખું વેદાસ અને ઉપનિષદનું રચક કર્યું. અને એ 555 સૂત્રમાં જેમ કે બ્રહ્મસૂત્ર આવી જાય છે, પછી આપણે વેદાંત સૂત્ર આવી જાય છે, પછી એમ કામસૂત્ર આવી જાય છે, એમ કરીને અલગ અલગ સૂત્રો બનાવ્યા. અને એ સૂત્રો જે છે એક એક સૂત્રને સમજવા માટે આપણે અંદર પાછળ ઘણું બધું સમજવું પડે. જેમ આપણે સાયન્સમાં હોય ને કે ભાઈ એક લો બની ગયો હોય, લો ને એક ઇક્વેશન રૂપે આપી દેવાય, જેમ કે E = mc². માની લો એક ન્યૂટન એક ઇક્વેશન બનાવ્યું. હવે આ ઇક્વેશનને સમજવા માટે આપણે ઘણી બધી ચીજો સમજવી પડે. એવી રીતે પણ વ્યાસ મુનિએ 555 જે સૂત્રો બનાવ્યા, એ સૂત્રોને સમજવા માટે ઘણું બધું આપણે ડીપ અધ્યયન કરવું પડે અને ઘણું બધું વાંચન કરવું પડે. પણ આ જે 555 સૂત્ર છે એ એકદમ પરમાનન્ટ છે, અને એમાં ઘણી બધી એકદમ જે સાચી વિગતો છે, સાચું જ્ઞાન છે, એ એમાં કરવામાં આવેલું છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કારણ કે વેદ વ્યાસ મુનિ પણ એક રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જ અવતાર હતો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 5મા શ્લોકમાં કહે છે કે જે આ વ્યાસ મુનિએ જે બધા વેદાંત સૂત્રો જે બનાવેલા છે એ જ મેઇન છે. કારણ કે એમાં શું કે છે, તે પેલા બધું કીધું કે આ બધું અલગ અલગ જે કરેલું છે, પછી કે છે જે ખાસ કરીને, એટલે કે એમાં આ બધું ચીજને ખંડિત કરીને જે એકદમ મૂળ તત્વો છે એ આખું ખાસ રીતે સંપૂર્ણ રીતે વર્ણવવામાં આવેલું છે વેદાંત સૂત્રમાં. કાર્યકરણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો આપણે ક્યારે બી શાસ્ત્ર કે બધું જો ફોલો કરતા હોય અને એટલું ડીપ અધ્યયન કરવું હોય તો ડેફિનેટલી આ વ્યાસ મુનિના, વેદવ્યાસ મુનિના જ આપણે વેદાંત સૂત્રોને બધાને ફોલો કરવું જોઈએ. હવે આપણે થોડુંક શરીર વિશે જાણ્યા પહેલા એક બેઝિક ચીજ આપણે સમજી લઈએ. કદાચ હોઈ શકે આપણે આગલા અધ્યાયમાં બી આ સ્લાઇડ કવર કરી હોય, તેમ છતાં આપણે અત્યારે એકવાર લઈ લઈએ આપણે, કારણ કે આ ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ છે, આ ચીજ બહુ સમજવી જરૂરી છે. આને કહેવાય છે આપણે પંચકોશ. એટલે કે 5 રીતે આપણે આ શરીરનો જે અલગ અલગ કોષ છે, અલગ અલગ લેવલ છે, એ રીતે પહેલા સમજી લઈએ. સૌથી પહેલા આવે છે અન્નમય. એટલે કે આ શરીરને જીવવા માટે, સર્વાઈવલ માટે જે બેઝિક નેસેસિટી છે એ શું છે કે ખાવું, એટલે કે અન્ન. જો રોટી મળી જાય આપણને તો એટલે આપણું સર્વાઈવલ બહુ ઈઝી થઈ જાય, કારણ કે રોટી વિના આપણે સર્વાઈવ ન કરી શકીએ. આપણું જે શરીર છે એને આપણે આગળ ન વધારી શકીએ. આપણે જીવ શબ્દ નથી વાપરવાનો, કારણ કે જીવ આત્મા અલગ છે, પણ આ શરીરને ચલાવવા માટે, શરીરને આગળ વધારવા માટે આપણે અન્ન લેવું પડે છે.
એટલે કે અન્નમય, એટલે કે જે માણસ અન્ન સુધી પોતાની રોટી સુધી લેવલ સુધી જીવતો હોય એ એક પશુ બી એવી જિંદગી જીવી શકે છે કે જેને સવારથી લઈને સાંજ સુધીમાં પોતાના સર્વાઈવલ માટે રોટલી મળી ગઈ, ખાવાનું મળી ગયું એટલે પોતે સર્વાઈવ થઈ ગયો. આવા ટાઈપના જે માણસો હોય એ એકદમ નીચલા કોષમાં જીવે છે એ રીતે કહી શકાય. પછી આવે છે પ્રાણમય, એટલે કે પોતાના શરીરને ટકાવવા માટે ખાવાનું પીવાનું તો થઈ ગયું, પણ આ જે ભૌતિક દુનિયા જે બધી જે છે એના સંસર્ગમાં આવી ગયા છે તો વાતાવરણના ચેન્જ પ્રમાણે ઠંડી ગરમી ને બધું આવે, વરસાદ ને બધું આવે તો એના માટે એને પ્રોટેક્શન માટે એટલે કે પ્રાણમય, પોતાના પ્રાણને બચાવવા માટે, પોતાના શરીરને બચાવવા માટે એને શેલ્ટર જોવે અથવા તો એને એક છત્ર જોવે, અથવા તો જેમ કે આપણે કે ને એક નાનકડું ઘર કે કંઈક હોય તો જે માણસ માની લ્યો ખાવા પીવાનું મળી ગયું અને રેવા કરવાનું મળી ગયું, એક સારું ઘર મળી ગયું કે જ્યાં કરીને પોતે પોતાના બધી જે ઠંડી ગરમી વરસાદ છે પોતાને પ્રોટેક્ટ કરીને રાખે અને પોતાના પ્રાણને ચલાવી રાખે આગળ રીતે. તો આ રીતે થઈ ગયું સેકન્ડ લેવલનો સેકન્ડ કોષ. હવે પછી આવે છે જ્ઞાનમય. જ્યારે એકવાર માણસ આ બે ચીજ એને સેફટી થઈ જાય એટલે કે રોટી કપડા મકાન ટાઈપનું એને ટોટલી મળી ગયું, એને ડેફિનેટલી ઠંડી ગરમી બચવા માટેના કપડા બી રીતે બધા અરેન્જ કરી લીધા અને દેટ મીન્સ એની બેઝિક સર્વાઈવલ નીડ્સ છે એ કમ્પ્લીટ થઈ ગઈ. પછી હવે માણસ શું કરે, થોડું ઘણું આજે ભૌતિક દુનિયા જે છે એ બધાનું જ્ઞાન મેળવવાની કોશિશ કરે, થોડું ઘણું ભણે, થોડું ઘણું અલગ અલગ ડિગ્રીઓ લે, કોઈ ડિપ્લોમા લે, કોઈ આ કરે કોઈ તે કરે, અથવા કોઈ સ્કિલ શીખે એવી રીતે, જેમ કે કોઈ પોલિટેકનિકમાં જાય કે વગેરે વગેરે, એમ કરીને જ્ઞાન મેળવી અને પોતાની આજીવિકા રળવાનું બધું શરૂ કરે. તો આ રીતે છે આપણું ત્રીજું લેવલ. પછી આવે છે વિજ્ઞાનમય. વિજ્ઞાનમય એટલે કે શું છે, વિશેષ જ્ઞાન મેળવવું. વિશેષ જ્ઞાન ક્યું મેળવવું, તો કે ભાઈ આપણે આધ્યાત્મિક દુનિયાને બધાનું જ્ઞાન મેળવવું, પોતા શરીર નથી પોતે જીવ છે, આત્મા છે એ જાણવો, અથવા તો પોતે અહીંયા શું કામ આવ્યા છે એનો ઉદ્દેશ જાણવો, અને ઉદ્દેશ જાણ્યા પછી એના ભક્તિ કરીને એના તરફ પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની, એનો ધ્યેય બનાવવાનું, આ બધું એ જ્ઞાન મેળવે એટલે થઈ ગયું વિજ્ઞાનમય. પછી આવે છે આનંદમય. હવે જ્ઞાન મેળવીને બી એપ્લાય તો કરવાનું જ છે આપણે. સૌથી પહેલા આપણે જેમ આગળ બી બધામાં જોઈ ગયા છે, નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. તો માની લે આ બધું એને જ્ઞાન બી મેળવી લીધું, તો જ્ઞાન મેળવીને એમણે પછી આનંદમય એની પોતાની જર્ની શરૂ કરવાની છે, કારણ કે આપણે જાણીએ છીએ શરીરને સુખ જોવે છે, મનને શાંતિ જોવે છે અને આત્માને આનંદ જોવે છે. અને એ આનંદ એને ક્યારે મળે છે, કે ભગવાનની પરમાત્માની સેવા અને ભક્તિ દ્વારામાં જ એને આનંદ મળે છે. તો એ આનંદમય જ્યારે જિંદગી એને જીવવી હોય તો ડેફિનેટલી એને આધ્યાત્મિક દુનિયામાં આગળ પ્રયત્ન કરવો જોઈએ અને એમાં એને પોતાનો પ્રયાસ કરીને આગળ વધવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે આના સિવાય બીજે ક્યાંય આનંદ છે જ નહીં, બધી જગ્યાએ દુઃખ જ છે. ઇન્દ્રિય સુખ અને શરીર સુખ ભોગવવામાં આપણે જાણી ગયા છે એ પ્રમાણે કે ભાઈ ટેમ્પરરી સુખ છે અને એ સુખ પણ નાશવંત છે, અને પછી આપણને એ જ દુઃખનું કારણ બની જાય છે અને એની કોઈ લિમિટ છે જ નહીં. આપણે ગમે ત્યારે પણ આપણે આપણી ઇન્દ્રિય સુખને સંપૂર્ણ રીતે તૃપ્ત કરી શકતા જ નથી. તો જે રીતે આનંદમય પછી જ્યારે માણસ આગળ વધે છે ત્યારે સર્વસ્વ એકદમ સરસ રીતે પોતાની જિંદગી જીવતો હોય એ રીતે આપણે કહી શકીએ. તો આ થઈ ગયા આપણે પંચકોશ. આ આપણે શરીરના ક્ષેત્ર જ્ઞાન માટે આગળ વધવા માટે એક બેઝિક નેસેસિટી હતી, એટલે આપણે ફરીથી આપણે આ લીધું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી આખી શરીરની જે એનાટોમી છે ને, જેમાં આપણને લેબોરેટરીમાં લઈ જાય અને પછી આપણને આખી હાડપિંજર દેખાડીને સમજાવે કે આ છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે આખા શરીરની રચના ને બધું કેવી રીતે થાય છે, શરીર કામ કેવી રીતે કરે છે, શરીર કેવી રીતે ભૌતિક દુનિયાના સંદર્ભમાં આવીને એની સાથે ચકડાઈ જાય છે અને અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા કેવી રીતે કામ કરે છે, એ બધું આપણને સમજાવશે ભગવાન શ્રી કૃષ્ણ. હવે છઠ્ઠા અને સાતમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા આપણી એનાટોમી કહે છે કે ભાઈ જે 31 તત્વોનું બનેલું છે. આપ સૌ અહીંયા કાઉન્ટ બી કરી શકો છો. સૌથી પહેલા કહે છે કે 5 મહાભૂતો. 5 મહાભૂતો ક્યાં, એટલે કે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. આ જે 5 છે આપણે આગલા અધ્યાયમાં બી આને જાણી ગયા છીએ. આપણે લગભગ 7મા અધ્યાયમાં આ ચીજ લીધેલી હતી કે કેવી રીતે ઇન્દ્રિયો દ્વારા આપણે એને અનુભૂતિ કરી શકીએ છીએ 5 તત્વોની, મહાભૂતો તત્વો. ત્યાર પછી આવે છે અહંકાર, એટલે કે આપણો ઈગો, કે ભાઈ હું છું, મેં કર્યું છે. એટલે આપણે કહે ને કે ભાઈ આ મેં કર્યું, આ આમ કર્યું, મેં આમ કર્યું, મારાથી આમ થયું, મારાથી એમ થયું, મને દુઃખ લાગે છે, મને સુખ લાગે છે, એવી રીતે આપણો અહંકાર. પછી આવે છે આપણી બુદ્ધિ, એટલે કે વિઝડમ.
પછી આવે છે અવ્યક્ત. અવ્યક્ત એટલે કે આ ભૌતિક પ્રકૃતિ જેમાં 3 ગુણો અવ્યક્ત રીતે ઓલરેડી ઇમ્પ્લાન્ટેડ છે, ઓલરેડી બંધાયેલા છે, જેમ આપણા લેપટોપની અંદર સોફ્ટવેર બધા ઇન્સ્ટોલ્ડ હોય એવી રીતે, જે આપણને સોફ્ટવેર દેખાય નહીં પણ એ ડેફિનેટલી હોય, એવી જ રીતે આ ભૌતિક દુનિયામાં, મટીરિયલ દુનિયામાં 3 ગુણો ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે, જે આપણે કહીએ છીએ સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એટલે કે અવ્યક્ત રીતમાં છે. પછી આવે છે 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે આપણે 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો એટલે કે આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, આથી આપણી જ્ઞાનેન્દ્રિયો. અને કર્મેન્દ્રિયો એટલે કે આપણે આપણી વાચા, જીભ, હાથ, પગ અને જેનિટલ અને એનસ, આગળ અને પાછળ, એ રીતે આથી આપણી 5 કર્મેન્દ્રિયો. પછી આવે છે આપણે તથા મન, જે આપણે વશમાં કરવું બહુ ડિફિકલ્ટ છે, આપણે આગલા અધ્યાયમાં બધામાં જોઈ ગયા છે મન. પછી આવે છે 5 ઇન્દ્રિયના વિષયો. હવે આપણી જ્ઞાનેન્દ્રિયના વિષયો હોય, આંખને શું હોય તો કે બધું જોવું હોય, એટલે ભૌતિક દુનિયામાં બધું જોવે. કાનનું શું હોય તો કે એને બધું સાંભળવાની ઈચ્છા હોય, કોણ શું કે છે, ઓલો આમ કે છે, આમ કે છે, બધી સાંભળવાની ઈચ્છા હોય, વોટ્સઅપ જોવાની ઈચ્છા હોય. પછી નાક એટલે કે સૂંઘવાની ઈચ્છા હોય, સરસ સ્મેલ બહુ ગમે, જેવી ખરાબ સ્મેલ આવે નાક બંધ કરી દઈએ. પછી જીભની એટલે કે એને બોલવાની ઈચ્છા હોય, એટલે કે બોલે, કોઈ પણ કાંઈ પણ કહે તો એને રિએક્ટ કરે, એવી રીતે. અને ત્વચા, જે આપણે ભૌતિક દુનિયામાં ગરમ, તાપ, ઠંડી, યાદ એ બધું છે એને અનુભવે. આ બધી થઈ ગયા આપણા ઇન્દ્રિયના વિષયો. પછી આવે છે ઈચ્છા. ઈચ્છા ક્યાંથી જન્મે છે તો કે મનમાંથી આપણી બધી ઈચ્છા જન્મે છે. અને મન અને ઈચ્છાનું વચ્ચે શું હોય છે તો કે ભૌતિક દુનિયા હોય છે. ભૌતિક દુનિયા બધી ઇન્દ્રિયો દ્વારા બધું જોવે કરે છે, એટલે એના મનમાં ઈચ્છા થાય છે, કારણ કે ઇન્દ્રિયના વિષયો બધા એના તરફ આકર્ષાય છે. જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો દ્વારા ઇન્દ્રિયના વિષયો તરફ, ભૌતિક દુનિયા તરફ આકર્ષાય છે, અને એ પ્રમાણે એના મનમાં અલગ અલગ ઈચ્છાઓ જન્મે છે. હવે આ ઈચ્છાઓ જન્મે છે એટલે હવે બધા આપણે પ્રોબ્લેમ શરૂ થાય છે. હવે સૌથી પહેલા શું થાય છે, જેમ કે 7 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. દ્વેષ, રાગ, દ્વેષ, આમ કેમ થયું, એમ કેમ થયું, ઓલા આમ કર્યું, આમ કર્યું. સુખ, દુઃખ, મળી ગયું તો સુખ, ન મળે તો દુઃખ. સંગાત, આપણે એની સાથે કોન્ટેક્ટમાં આવીએ છીએ, એવા માણસોના સાથે કોન્ટેક્ટમાં આવીએ છીએ, એવી ચીજ વસ્તુના સાથે કોન્ટેક્ટમાં આવીએ છીએ જેની આપણને આદત પડી જાય છે. ક્યારેક કોઈકને માણસની આદત હોય છે, ક્યારેક કોઈકને કોઈક ચીજ વસ્તુની આદત હોય છે, ક્યારેક કોઈકને કોઈ ખાવા પીવાની આદત હોય છે, એટલે કે સંગાત. પછી શું ચેતના, એટલે ચેતના એટલે કે શું, અલગ અલગ આપણે સેન્સિટિવ થઈ જઈએ એનાથી. આ ચીજ જોવે એટલે આમ સરસ લાગે, આ ચીજ ન હોય તો ન લાગે, એટલે આપણે એનાથી બધું સેન્સિટિવ થઈ જઈએ. અને ધૈર્ય એટલે કે શાંત, જે હોય ઓકે, મળ્યું તો ઠીક છે, ન મળ્યું તો ઠીક છે, જે પેશન્સ, ધીરજ, આ બધા અલગ અલગ આપણા માઇન્ડમાં અને મનમાં અને બધામાં અલગ અલગ આપણા વિકારો જન્મે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર, એટલે કે આપણી જે એક્ટિવિટીના જે બધા ફિલ્ડ છે એ આ બધાના કારણે થાય છે, તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. આવી ગયો વિકાર વર્ડ, એટલે કે ભાઈ આ બધાની સંદર્ભમાં આવે, એનાથી જે કઈ જન્મે, સુખ, દુઃખ, આ તે સંઘાત, આ બધું એક ટાઈપનો વિકાર છે. જેમ આપણે કહીએ ને કે એક ચીજ બીજા સાઈડમાં મિક્સ થઈ જાય અને પછી એ ટાઈપનો વિકાર જન્મે. જેમ કે ઘણા લોકો કંઈક ને કંઈક મિક્સ કરીને પીતા હોય, કંઈક ને કંઈક મિક્સ કરીને ખાતા હોય, એ બધા આપણે કહીએ ને કે શુદ્ધ સાત્વિક રીતે ન હોય. પાણી પીવું છે તો પાણીમાં કંઈક ને કંઈક આજકાલ બધા ઓલું મિક્સ કરીને પીવે છે. ભાઈ દૂધ પીવું છે તો સરસ મજાનું દૂધ પીવો ને, તો કે ના, એમાં બી ઓલું રોઝ સિરપ નાખીને પીવું છે. એટલે એ બધા ટાઈપના વિકાર જન્મે છે. તો આવી જ રીતે આપણે પણ જયારે આપણી બધી ઇન્દ્રિયો આ બધા ભૌતિક દુનિયાના બધાના સંદર્ભમાં આવે છે, ત્યારે આપણા શરીરના બધા વિકાર જન્મે છે, અને એ વિકારો જ આપણા બીમારીઓનું બી કારણ છે. હવે આપણે આગળ જોઈએ. આ મેઇન સ્લાઇડ હતી, આને બહુ સરસ રીતે સમજવાની આપણે જરૂરી છે, કારણ કે એક એક શબ્દનો આમાં મિનિંગ છે, તો એ રીતે મેં થોડોક સમય વધારે લીધો આમાં. હવે અહીંયા 8 થી લઈને 12 શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જે 20 ચીજ અહીંયા વર્ણવે છે. 20 ચીજ આપણે ગયા અધ્યાયમાં બી જોઈ ગયા કે ભક્તના લક્ષણ, એટલે કે એ બધી આખી બધી એની સાથે જે ચીજ વસ્તુઓ થાય છે એમાં કેવી રીતે રિએક્ટ કરે છે, કેવી રીતે એનો રિસ્પોન્સ હોય છે, અને કેવી રીતે એની મનસ્થિતિ હોય છે, એ રીતે, એટલે કે પોતાનું ભૌતિક દુનિયાને પોતાનો રિસ્પોન્સ ટાઈપ આપણે 20 ચીજ જોઈએ. હવે અહીંયા જે 20 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એ આંતરિક ચીજ છે, કે ભાઈ આટલી ચીજો અંદરની, આમાં હોઈ શકે થોડી ઘણી ચીજો ઓવરલેપિંગ બી હશે, પણ આ બધી ચીજ આપણે આંતરિક રીતે એને ડેવલપ કરવાની છે. તો કે ભાઈ વિનમ્રતા, દંભવિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, બધા ક્વોલિટીઝ છે.
સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ, મારા પ્રત્યે નિરંતર, મારા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અથવા આત્મા અથવા પરમાત્મા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ એટલે કે પરમ લક્ષ્ય, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હવે આ 20 ચીજ જો 20 ગુણ આપણે આપણામાં કેળવીએ ને તો એ જ આપણે કહીએ કે જ્ઞાનની પ્રાપ્તિ કરી કહેવાય. નહીં તો બાકી બધું જે આપણે ભૌતિક દુનિયાનું જે બધું જ્ઞાન ને બધું મેળવીએ છીએ એ જસ્ટ સ્કિલ ડેવલપમેન્ટ, બીજું કાંઈ નથી. એ એકચ્યુઅલમાં એ જ્ઞાન નથી, કારણ કે એ જ્ઞાની છે ને દિન પ્રતિદિન પ્રમાણે ચેન્જ થતું રહે છે. આપણે એક ચીજ શીખા હોઈએ, થોડા વખત પછી જોઈએ કે એ ચીજ નકામી થઈ ગઈ, લ્યો ભાઈ, અરે તો પછી જ્ઞાન શું? તો પછી એ જયારે હું શીખતો હતો ત્યારે જ્ઞાન શું કામે કહેવાતું હતું? જો આગળ જઈને ખતમ જ થવાનું છે તો આઉટડેટેડ જ થવાનું છે. તો પછી એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ 20 ચીજ જે છે એ જ જ્ઞાન છે અને આ સિવાય બધું અજ્ઞાન છે. જો આમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો અત્યારે આપણે લઈ શકીએ અથવા છેલ્લે બી લઈ શકશું આપણે. પણ આ બહુ સરસ સ્લાઇડ છે, 4 શ્લોકને એક સાથે કમ્બાઈન કરીને એમાં 20 ગુણામાં દેખાડેલા છે. આ 20 ગુણની એક થોડુંક એનું એક્સપ્લેનેટરી બી આપેલું છે. આ પણ આપને સ્લાઇડ મળી જશે કે બી થોડુંક એક્સપ્લેનેશન શોર્ટમાં દરેકે દરેક ચીજનું ગુણમાં દેખાડેલું છે. હવે આવે છે 13મા શ્લોકમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે જ્ઞાન પછી એટલે કે જ્ઞેય ઉપર લે છે, જે અર્જુનનો પ્રશ્ન હતો. હવે હું જ્ઞેય વિશે કહીશ જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકરણથી પર છે. આજે કદાચ મને 5-10 મિનિટ એક્સ્ટ્રા લાગે, ટ્રાય કરીશ, કારણ કે અધ્યાય થોડો અઘરો છે અને ઘણા બધા શ્લોક કવર કરવાના છે. એટલે હવે આપણે જ્ઞેય વિશે જાણીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ 15મા શ્લોકમાં કહે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. એટલે કે બધા, હવે આમાં છે ને થોડું ઘણું કોન્ટ્રાડિક્ટરી વાળા વર્ડ આવશે આ શ્લોક અને આના પછીના શ્લોકમાં, કે હું આમ છું પણ આમ નથી, આ રીતે દેખાવ છું પણ આ રીતે નથી દેખાવતો, એવી આ રીતે વ્યક્ત છું આ રીતે અવ્યક્ત છું, એવી રીતે. તો એને પણ આપણે થોડુંક સમજી લઈએ. પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે. એટલે કે ડેફિનેટલી આપણે જે કાંઈ પણ ઇન્દ્રિયો જે છે એ બધી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થયેલી છે, બરોબર. છતાં તે ઇન્દ્રિય રહી છે. હવે ઇન્દ્રિય રહી છે એટલે કે ભગવાન શું, ભગવાનને પોતાની ઇન્દ્રિય નથી પણ એ આપણી ઇન્દ્રિયનો સ્ત્રોત છે એવું નથી. આમાં શું છે કે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે આ તો બહુ સિમ્પલ છે કે આ બધા ઇન્દ્રિયોનો આદિ સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. ઇન્દ્રિય રહિત કહેવાનો એટલે કે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ પાસે અલૌકિક ઇન્દ્રિયો છે અથવા તો દૈવી ઇન્દ્રિયો છે. અને બીજો એનો મિનિંગ એ છે કે ભાઈ ઇન્દ્રિય જે છે, ઇન્દ્રિયોના જે વિષયો છે એનાથી એ પ્રભાવિત નથી થતા, એનાથી આકર્ષિત નથી થતા. એટલા માટે એનો મિનિંગ છે કે એ ઇન્દ્રિય રહિત છે. એટલે કે જે ઇન્દ્રિયો છે પણ એની હોવી ન હોવું કોઈ મતલબ જ નથી, કારણ કે એ જે ઇન્દ્રિયના વિષયો જે છે એના તરફથી આકર્ષાતા બી નથી અને એમાં આસક્ત બી નથી થતા. એટલા માટે આપણે કહી શકીએ કે ઇન્દ્રિય રહિત છે. જેમ આપણે હોય ને કોઈ એક ચીજ આપણને હોવી ન હોવી કોઈ યુઝ જ નથી, કારણ કે કોઈ કામની જ નથી, એટલે આપણે કહીએ ને કે ભાઈ છે કે નથી મને કઈ મતલબ જ નથી, એવી રીતે. એટલા માટે એમ છે કે તેઓ ઇન્દ્રિય રહિત છે. પછી છે બીજું, તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. મેં કીધું ને આ બધા શ્લોકમાં થોડું ઘણું આમ તેમ આવશે, આપણે સમજવું પડશે જરાક ડિટેલમાં. હવે ટ્રાય કરું છું, પ્રયત્ન કરું છું જેટલું બને એટલું સરળ લેંગ્વેજમાં સમજાવવાની. હવે આ રીતે આમાં સમજીએ કે તેઓ સર્વ જીવોના પાલન કરનાર. આ તો આપણે ઓલરેડી જાણી ગયા છીએ આગલા અધ્યાયમાં કે બધાના પાલન કરતા, બધાના ધારણ કરતા, બધાનું ઉદ્ભવ સ્થાન ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. હોવા છતાં અનાસક્ત છે. હવે આનો મતલબ શું છે કે ભાઈ આપણે જેમ કે આપણો પોતાનો એક એક્ઝામ્પલ લઈએ. આપણો દીકરો હોય કે દીકરી હોય, આપણે એના પાલન કરતા હોઈએ, આપણે નાનપણથી એને મોટો કર્યો હોય, એનું ઉદ્ભવ સ્થાન બી આપણે બધું છે. હવે જે મોટો થાય કંઈક ને કંઈક આપણી ઈચ્છા બંધાય. દીકરી હોય તો ઈચ્છા બંધાય, દીકરો હોય તો ઈચ્છા બંધાય, અથવા તો આપણું લાઈફ પાર્ટનર કે સ્પાઉસ હોય તો બી આપણે કંઈક ને કંઈક એવી ઈચ્છા બધાથી આપણને બંધાય. એટલે કે આપણે એમાં આસક્ત થઈ જઈએ છીએ કે ભાઈ મારો દીકરો મોટો થઈને આમ કરશે, મારી દીકરાનું લગ્ન થશે, બહુ આવશે, આમ કરશે, મારી દીકરી આ ઘરમાં આમ જશે તો ત્યાં બધાનું સાર સંભાળ લેશે, મારું નામ રોશન કરશે. આ રીતે બધી કંઈક ને કંઈક આપણી એમાં ઈચ્છા બંધાઈ જાય. પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, બધાનો પાલન કરતા છે, બધાનો ધારણ કરતા છે અને બધાનું ઉદ્ભવ સ્થાન છે, તેમ છતાં બી અનાસક્ત છે. એટલે કે
આવી બધી ઈચ્છાઓ છે ને ભગવાન શ્રી કૃષ્ણને એ બધા પ્રત્યે નથી હતી. આજે આપણે બધા છીએ, કોઈક લોકો ભગવાનનું નામ ભજે છે, કોઈક નથી ભજતું. ભગવાન શ્રી કૃષ્ણને કઈ ફરક જ નથી પડતો. ઓકે, ભજે તોય ભલે, ન ભજે તોય ભલે, પણ જેના ભક્ત હોય છે એને સંભાળ રાખે છે અને બાકી બધાના હિતેચ્છુ તરીકે રહીએ છે કે ભાઈ ઠીક છે, ઓકે, નો ભલે તોય હું તો એનો હિતેચ્છુ રહેવાનો જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે અનાસક્ત છું. એટલા માટે જ ઇન્દ્રિય રહિત બી એની સાથે કમ્બાઈન કરી શકીએ છીએ, કારણ કે એને કોઈ કેવા ઇન્દ્રિયના એટ્રેક્શન નથી થતા તો જ આપણે અનાસક્ત રહી શકે. નહીં તો એમને પણ જો ઇન્દ્રિયના એટ્રેક્શન એ બધું થાય તો એ પણ અનાસક્ત ન થઈ શકે. પછી આવે છે ત્રીજી ચીજ, તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. આ આપણે 14મા અધ્યાયમાં, આગલા અધ્યાયમાં સરસ રીતે કવર કરશું કે આ જે ભૌતિક પ્રકૃતિ છે ભગવાન શ્રી કૃષ્ણ એનાથી પરે છે, એ એના નિયંત્રણ છે, એના નીચે નથી, એના હેઠળ નથી, પણ એનાથી ઉપર છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી 16મા શ્લોકમાં હજી જોઈએ આપણે, પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. હવે કેવી રીતે? અંદર બી છે, બહાર બી છે. તો શું? અને એ પણ પાછું કોણ? તો કે સ્થાવર અને જંગમ, એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધી ચીજોમાં હું અંદર બી છું અને બહાર બી છું. હવે અંદર કેવી રીતે છે? તો કે દરેક જીવમાં પરમાત્માનો વાસ છે. જેમ કે આપણા હૃદયમાં આત્માનો વાસ છે, જે પરમાત્માનો અંશ છે, અને આપણા હૃદયમાં રહે છે, એટલે કે આપણી અંદર છે. અને બહાર કેવી રીતે છે? તો કે આપણે જેમ ઓલું એગ્રીકલ્ચરલ ફિલ્ડનો બધાનો ફોટો જોયો ને, બધા ક્ષેત્રજ્ઞાનો જ્ઞાતા પરમાત્મા પોતે છે. તો પરમાત્મા જે છે ઉપર બેઠો છે. હવે આ ચીજ પણ આપણને 15મા અધ્યાયમાં જઈને પુરુષોત્તમ યુગમાં બહુ સરસ રીતે ક્લિયર થશે. એમાં કેવી બધાની ઉપર હું ઉપરમાં પરમાત્મા તરીકે બેઠો છું, એટલે કે આપણી બહાર બી છે. હવે પછી કે છે, તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. ડેફિનેટલી આપણે આત્માને જોઈ શકતા નથી. આપણા વાળના 10,000માં ભાગ જેટલો સૂક્ષ્મ આત્મા છે, એટલે કે આપણે જોઈ બી નથી શકતા, જાણી બી નથી શકતા. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. પરમાત્મા કેટલા દૂર બેઠા છે, આપણા કેટલા ઉપર હશે, કેટલા આપણે જે ગોલક ચાર્ટમાં જોઈએ કૃષ્ણ લોક અથવા વૈકુંઠ લોક કેટલું ઉપર છે. આપણે જે આકાશની તો કોઈ સીમા જ નથી, ઉપરની તરફ જોઈએ ને તો એન્ડલેસ છે. પણ શું એટલા દૂર હોવા છતાં બી નજીક છે, પાસે છે. કેવી રીતે છે? તો કે આપણી આત્માની અંદર જ બેઠા છે, આપણા હૃદયની અંદર જ બેઠા છે. આટલા આનાથી વધારે પાસે આપણે કોણ હોય વ્યક્તિ? જ્યાં જઈએ ત્યાં આપણે એને સાથે લઈ શકીએ છીએ તમારે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે દૂર હોવા છતાં બી પાસે છે. તો આઈ હોપ કે આ ચીજ આપણે 2 શ્લોકની અંદર 5 થી 6 ચીજ આપણને વાઇસ વર્સા જેવી આવતી હતી. આમ છે, આમ છે, આમ છે, તો સમજવું થોડું ડિફિકલ્ટ હતું. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તેઓ સર્વ પ્રકાશમાં વસ્તુઓના પ્રકાશનો સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પર છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે, જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. એટલે કે આ દુનિયામાં જે કાંઈ પણ પ્રકાશિત અથવા ઉજ્જવલિત અથવા જે બ્રાઇટનેસ વાળી ચીજ, જે કાંઈ બી ચીજ છે, એ બધી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ છે. અને એનો સ્ત્રોત પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, કારણ કે સૂર્યનો સ્ત્રોત બી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. સૂર્યની અંદર જે તેજ છે, જે આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા, એ તેજ હું છું. એ ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે આપણને સમજાવે છે. તો હવે જે અહીંયા આપણે જોશું કે આપણે જે 6 પ્રશ્ન હતા એ સ્લાઇડ રૂપે એકવાર ચાલો પછી છે. 19મા શ્લોકમાં હજી જોઈએ આપણે, આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર, શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને આ રીતે મારા ભાવ સ્વરૂપ પામે છે. તો અહીંયા ભગવાન 6 ચીજ ક્લિયર કરે છે 19મા શ્લોક સુધી. આના પછીની એક સમરી સ્લાઇડ બી છે, એમાં બી આપણે જોઈ લઈએ કે કેવી રીતે આપણે 6 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવી. સૌથી પહેલા પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે આ ભૌતિક પ્રકૃતિ, જે આપણે બધું જોઈએ છીએ, જેમાં આકાશ છે, વાયુ છે, પહાડ છે, નદીઓ છે, ઝરણા છે, સાગર છે, આ છે, જે ઘણું બધું છે, એ બધી આખી થઈ ગઈ ભૌતિક પ્રકૃતિ. પછી પુરુષ એટલે કે આનંદ માણવો. આપણે જે છીએ આ પ્રકૃતિનો જે આનંદ માણીએ છીએ એ રીતે પુરુષ. પછી ક્ષેત્ર. ક્ષેત્ર એટલે કે આપણું આ જે શરીર જે છે એ ક્ષેત્ર છે. ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરની અંદર જે આત્મા બેઠો છે એ ક્ષેત્રજ્ઞ છે. અને આત્માની ઉપરમાં જે પરમાત્મા છે, બધા જીવોને જાણે છે, બધા ક્ષેત્રોને જાણે છે અને બધા ક્ષેત્રજ્ઞોને બી જાણે છે. એ રીતે સુપર આત્મા આપણે કહી શકીએ, પરમાત્મા રીતે ક્ષેત્રજ્ઞ. પછી આવે છે જ્ઞાનમ એટલે કે જ્ઞાન. જ્ઞાન શું છે? તો કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને બેને ડિફરન્ટ સમજવા અને બંનેની જાણકારી હોવી જોઈએ, બંનેની સમજ હોવી જોઈએ, એ ચીજ જ્ઞાન છે. અને એના ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણ 20 ચીજ જે બતાવે છે, આ પણ જ્ઞાન છે. એના સિવાય બાકી બધું અજ્ઞાન છે. અને લાસ્ટમાં કે આ બધું જ્ઞાન મેળવવાનો આપણું લક્ષ્ય શું?
એટલે કે જ્ઞેયમ એટલે કે જ્ઞાનનું લક્ષ્ય શું? તો કે જ્ઞાનનું લક્ષ્ય પરમાત્માની પ્રાપ્તિ. આ અર્જુનના જે 6 પ્રશ્ન હતા એ એક સ્લાઇડમાં આપણે કવર કર્યા સમરી રૂપે, જે ભગવાન શ્રી કૃષ્ણે 19મા શ્લોક સુધી સરસ રીતે સમજાવ્યું અને બધાના જવાબ આપ્યા. હવે આપણે આગળ વધીએ. હવે આ 20મા શ્લોકમાં એક છે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. હવે અહીંયા એક છે ને આપણે સાયન્સમાં ચાર્લ્સ ડાર્વિનની થિયોરી છે, એટલે કે થિયોરી ઓફ ઇવોલ્યુશનમાં આવે છે ચાર્લ્સ ડાર્વિન થિયોરી, અને એ થિયોરી અહીંયા ફેલ થાય છે. કારણ કે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભૌતિક પ્રકૃતિ, આ બધી પ્રકૃતિ જે છે અને જીવોને, જેમાં કેટલા બધા જીવો છે, 84 લાખના જીવો છે અલગ અલગ, અને એક એક સ્પેસીસની કેટલા બધા વેરિયન્ટ છે, કેટલી બધી વેરાયટી છે. જેમ કે એક આપણે માછલી એક સ્પેસીસ તરીકે લઈ લઈએ તો એની બી કેટલી બધી વેરાયટીઓ છે. એક ક્રોકોડાઇલ મગરમચ્છ લઈએ તો એની પણ કેટલી બધી વેરાયટી છે. ઇવન મનુષ્યની બી આપણે એક સ્પેસીસ લઈએ તો કેટલી બધી એની જાતિ છે. એવા ઘણા બધા, એટલે અનગણત છે. અને આ બધા ઘણા બધા લોકો જેટલા હોઈ શકે આ લોકોમાં હશે, બાકી બધા બીજા લોકોમાં બી છે, બીજા બધા ગ્રહોમાં બી છે. એ રીતે 84 લાખોના જીવો છે, 84 લાખોની યોનિઓ છે. અને એ બધા અનાદિ સમજવા એટલે કે અનાદિકાળથી ચાલ્યા આવે છે. અને તેમના વિકાર તથા, એટલે વિકાર આપણે જાણી ગયા કેવી રીતે વિકાર ઉત્પન્ન થાય છે, એટલે કે એના બધા કેવા કેવા ગુણો આ છે, કેવી ઈચ્છા અને બધું. અને પ્રકૃતિજન્ય છે, એટલે કે બધાને એને જન્મમાં આપનાર કોણ છે, એ બધા ગુણોને અને વિકારોને, તો કે ભાઈ પ્રકૃતિ. અને પ્રકૃતિ શેની સાથે કોન્ટેક્ટમાં આવે છે, તો કે આપણા જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોની સાથે કોન્ટેક્ટમાં આવે છે, ત્યારે આ બધા વિકારો જન્મે છે. અને એ બેની વચ્ચે શું છે, મન અને ઈચ્છા. અને મન અને ઈચ્છા બધા જ એકબીજાની સાથે કોન્ટેક્ટમાં આવે છે, એટલે અલગ અલગ વિકારો જે આપણે જોઈ ગયા, સુખ દુઃખ રાગ દ્વેષ, આ બધા વિકારો એ બધાથી એમાંથી ઉત્પન્ન થાય છે આપણી અંદર. અને અહીંયા આપણે જેમ એટલા જ માટે જે ચાર્લ્સ ડાર્વિનની જે થિયોરી છે હજી સુધી થિયોરી છે, કારણ કે સાયન્સમાં શું હોય છે નિયમ, પહેલા થિયોરી બને, થિયોરી પછી એને એક્સપેરિમેન્ટલ રૂપમાં જાય, લેબોરેટરીમાં ને બધામાં એના ઉપર એક્સપેરિમેન્ટ થાય, એટલે પ્રિન્સિપલ બને, જેમાં થોડું ઘણું આપણને એ પ્રૂવેબલ હોય તો એ પ્રિન્સિપલ કહેવાય. અને જ્યારે ફાઇનલી પ્રૂફ થઈ જાય ત્યારે જઈને બને લો. એટલા માટે જેમ કે ન્યૂટન લો ઓફ ગ્રેવિટેશન કહેવાય છે, આ બધા લો છે, એ થિયોરી નથી. પણ ચાર્લ્સ ડાર્વિનની આ જે ઇવોલ્યુશન થિયોરી એ હજી થિયોરી તરીકે રહી છે, એ આગળ જ નથી વધી, કારણ કે એનું પ્રૂફ કે એને પ્રૂફ કરવા વાળું બી કોઈ કઈ મળ્યું નથી આપણને. તો અને આ શ્લોક દ્વારા બી એ ફેલ થાય છે ટોટલી. અને જેમ ઘણી વાર તમે સાયન્સ અને માઇથોલોજી અથવા સાયન્સ એન્ડ રિલિજનના ઘણા બધા વિડીયો જોશો, તેમાં ઘણા બધી જગ્યાએ ચાર્લ્સ ડાર્વિનની થિયોરીને લોકો આઉટરાઇટ રિજેક્ટ કરેલી છે. હવે આપણે જોઈએ 21મા શ્લોકમાં. 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે. ડેફિનેટલી આપણે બધું જાણી ગયા હવે કે ભૌતિક કારણો જે બધા છે, આપણને આ ચીજ જોઈએ એટલે આપણને ઈચ્છા થાય, અને કાર્યોનો હેતુ એ જોયા પછી આપણને કંઈક ને કંઈક એને મેળવવાની ઈચ્છા થાય. આ નવો મોબાઈલ નીકળ્યો છે, ચાલ હવે એ લઉં. આ ઓલું થયું છે, ચાલો આમ લઉં. હવે આ વાં લાગ્યું છે, આ ચાલો હું જોઈ આવું. આ આમ થાય છે, એટલે બધી આપણને ઈચ્છાઓના કાર્યનો હેતુ થાય છે. અને જીવ એટલે કે પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. હવે આપણે આ જે જીવ છે, જીવ તો શાંત બેઠો છે, આરામથી ચૂપચાપ આપણા અંદર બેઠો છે, પણ એ શું છે, આ બધા જે વિવિધ સુખો અને દુઃખો ભોગવવાના જે છે, એ એક ટાઈપથી આપણે કારણ થઈ જાય છે, કે ભાઈ બધું આત્માના કારણે થાય છે. પણ એકચ્યુઅલી આપણું જે શરીર જે છે, એ જે ભૌતિક દુનિયાના કોન્ટેક્ટમાં આવે છે, સંદર્ભમાં આવે છે, અને જે બધા વિકારો જન્મે છે, એના કારણે થાય છે. હવે અહીંયા 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, એટલે કે જે બધા વિકારોને બધું જે આખી પ્રોસેસ સમજાવી ભગવાન શ્રી કૃષ્ણ આપણને, એ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. 3 ગુણોને ભોગવતો એટલે સતો રજોગુણ તમોગુણ, જે પણ આપણે એનું નેચર હોય એ પ્રમાણે એનું જીવન જીવે છે. રજોગુણ હોય તો મારે પૈસા આટલા ભેગા કરવા છે, મારે આમ કરવું છે, તેમ કરવું છે. તમોગુણ હોય તો ઓલાનું આમ કરી નાખીશ, આનું આમ કરી નાખીશ, આને આમ કરી નાખીશ, ઓલાને આમ કરી નાખીશ. એ બધા તમોગુણથી જીવે છે. અલગ અલગ ટાઈપના બધા ખાવા પીવાની પદ્ધતિ હોય છે, જે કાંઈ પણ હોય છે એવી રીતે. રજોગુણોને બધે મારે આ બનાવવું છે, ઓલું બનાવવું છે, વાં જવું છે, અહીંયા જવું છે, એવું બધું હોય. અને સતોગુણ માણસ આત્મસંયમીને હોય અને સરસ રીતે પોતાનું શાંતિથી જીવન ગાળતું હોય, અને એ રીતે પોતાનું પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. ડેફિનેટલી એ પણ આપણે સરસ રીતે જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ પાછું ક્લિયર બી કરતા જાય છે દરેક જગ્યાએ કે ભાઈ કેવી રીતે બધું થાય છે. એ રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. હવે આ રીતે જ્યારે આપણે સંગમાં આવીએ ભૌતિક પ્રકૃતિના, અને આપણી જે બધી ઈચ્છાઓ હોય છે, જેમ કે એક એક્ઝામ્પલ આપું
ઘણા માણસોને શું હોય કે બી પાયલોટ બનવાની ને એવી બધાની ઈચ્છા હોય, આખા ઉડવાની ઈચ્છા હોય, આકાશમાં ઉડવાની ઈચ્છા હોય, અને માની લો એમાં સક્સેસફુલ થયો તો ઠીક છે, પણ એની ઈચ્છા અધૂરી રહી ગઈ અને મરતા દમ સુધી એને ભાઈ મારે પાયલોટ બનવું હતું, મારે ઉડવું હતું, એવી રીતે કંઈક થાય. આવતો જન્મ છે ને ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણે જોઈ ગયા ને 8મો અધ્યાયમાં એ પ્રમાણે કહે છે, એ કારણ કે એની જીવ ત્યાં અટકેલો છે, એની ઈચ્છા અધૂરી રહી ગઈ છે, એના આવી રીતે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત થાય છે. તો આવતા જન્મમાં હોઈ શકે ચીડિયા બને યા પક્ષી બને કે ભાઈ ઉડે રાખ, જા તારી ઈચ્છા હતી ને ઉડે રાખ આકાશમાં. આ રીતે જસ્ટ એક એક્ઝામ્પલ આપ્યો ટુ બી ઓન ધ લાઇટર સાઇડ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોક દ્વારા સમજાવે છે. હું તમને સિમ્પલ એક્ઝામ્પલ ને આપું છું જેથી કરીને સમજાય જાય, કારણ કે આ થોડોક ડિફિકલ્ટ છે સમજવું અધ્યાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ તથા અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. હવે આ 23મો શ્લોકમાં મહેશ પ્રભુજી ખ્યાલ રાખજો તો ઓકે, સોરી મારે આમાં આવી ગયું છે. તો 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, છતાં આ દેહમાં એક અન્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જે આપણે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે આત્મા શું કરે છે, આત્મા કેમ નથી કરતો, અથવા આપણા કર્મોની પાછળ આત્માનું રીઝન શું છે, આત્મા કેવી રીતે એનો પાર્ટ ભજવે છે, આ બધા ઘણા બધા પ્રશ્નો હતા. અને આ અધ્યાયને આપણે શરૂ કર્યો અને સ્ટાર્ટિંગથી હું કહું છું કે આ બધા પ્રશ્નો ઘણા બધા જગ્યાએ ભગવાન એને ઉલ્લેખ કરીને સરસ રીતે સમજાવ્યું છે. અથવા તો આત્માના રિલેટેડ હોય કે આત્મા કેવી રીતે આગલા શરીરમાં થાય છે, જાય છે, ત્યારે શું શું કેરી કરે છે. તો એ બધા પ્રશ્નોના ઘણા બધા અલગ અલગ અધ્યાયમાં એમના ભગવાન શ્રી કૃષ્ણ ઉલ્લેખ કરીને આપણને સમજાવ્યું છે. તો આ પણ એક એના રિલેટેડ જ શ્લોક છે કે ભાઈ આપણે આજે કર્મ ને બધું કરીએ છીએ કેવી રીતે બધું થાય છે. આમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે આપણા દેહની અંદર એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, અને જે પરમાત્માનો અંશ છે, સર્વોપરી સ્વામી છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. હવે આ બહુ કીવર્ડ છે, સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. જ્યારે આ જે શરીર છે ને, આપણે ભૌતિક દુનિયાના કોન્ટેક્ટમાં આવ્યા, એમાં જોઈ કરીને આપણે ઇન્દ્રિયોને બધા વિષયો જાગૃત થયા, આપણા મનને અલગ અલગ આપણને એમાંથી અનુભૂતિ થઈ, અલગ અલગ અનુભૂતિ થયા પછી આપણે કંઈક ને કંઈક પ્રમાણે કાર્ય કરવા લાગ્યા કે હવે આમ કરવું છે, મારે આ મેળવવું છે, મારે આ જોવું છે, મારે વાં જવું છે, મારે આનો સંગત મેળવવો છે, મારે આ માણસની પ્રાપ્તિ કરવી છે, મારે આમ કરવું. નાના રકમના અલગ અલગ ઈચ્છાઓ આપણે કરતા ગયા. ત્યારે શું છે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણે અંદરમાં આપણા વાસ છે, ભગવાન શ્રી કૃષ્ણનો આત્મા રૂપી અને જે સર્વોપરી સ્વામી છે, એ ખાલી સાક્ષી તરીકે છે ને આમ ખાલી હોય છે, બેઠો હોય છે. અને એ જે કાંઈ પણ મનુષ્ય કરતો રહેતો હોય છે ને, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને ઇન્દ્રિય તૃપ્તિ માટે, શરીર સુખ માટે જે કાંઈ પણ કાર્ય કરે છે એને ખાલી સાક્ષી તરીકે, આ વિટનેસ તરીકે ખાલી આમ જોઈ રાખે છે, કાંઈ વચ્ચે નથી આવતો અને કરે છે, કરવા દે, કરે છે, કરવા દે, કોઈ મતલબ જ નથી એ રીતે. અને અનુમતિ, પછી અનુમતિ ક્યારે આપે છે કે ભાઈ જ્યારે એ ભગવાન શ્રી કૃષ્ણના શરણે જાય છે, એમની એડવાઇસ માંગે છે કે ભાઈ મારે આ કરવું કે ન કરવું, અને આસ્તે આસ્તે એ રસ્તા ઉપર આગળ વધે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને અનુમતિ આપે છે. હવે આ ચીજને છે ને થોડીક સમજવી ડિફિકલ્ટ છે, એટલે સરળ એક્ઝામ્પલ આપું. બે એક્ઝામ્પલ સાથે આપણે લેશું આને, કે માની લો એક આપણે કોઈ કે પેટ પાડેલો હોય, કૂતરો પાડેલો હોય. હવે એ કૂતરાને લઈને શું છે વોક ઉપર જાય, માની લે ગાર્ડન પાસેથી જ્યારે વોક ઉપર જતા હોય ત્યારે હવે કૂતરાને શું છે મળત્યાગ કરવો હોય, એટલે કૂતરો ભલે હાથમાં દોરીને બધું હોય પણ ઉભો રહી જાય અને મળત્યાગ કરવા લાગતો હોય. ત્યારે એના હાથમાં જે દોરી છે, ઓલા માણસના હાથમાં, એ શું કરે, એ ત્યાં ઉભો રહી જાય, અને એ જે કરતો હોય એ ખાલી સાક્ષી તરીકે જોઈ રાખે અથવા આમ તેમ નજર ફેરવી રાખે અને થઈ જાય, પછી પાછો પોતે આગળ વધે. હવે પાછો થોડીક વાર આગળ જાય પછી એને કંઈક માની લો આમ કંઈક સૂંઘતો હોય, એને કંઈક ખાવા પીવાનું કંઈક દેખાતું હોય, એવું કંઈક હોય, તો એ કૂતરો આમ ગોળ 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 ઘૂમતો હોય, તો ઓલો માણસે થોડીક વાર આમ પકડીને આમ ખાલી કરતો હોય એને જોઈ રાખે. તો આ રીતે આત્મા જે છે, આપણે જે કરતા હોઈએ છીએ, જ્યાં ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીને જે વિકારો દ્વારા આપણે, તો ભગવાન શ્રી કૃષ્ણ છે ને ખાલી આપણે એને, કારણ કે એ બધે સાથે મળતે, આપણે જેમ આપણા કૂતરાને મળત્યા સાથે આપણને કઈ મતલબ નથી, એ જ્યાં કરતું એની હારે કઈ મતલબ નથી, તો આત્માને બી બધા સાથે કોઈ ઉચિત મતલબ નથી, કારણ કે એને તો શું છે, આનંદ જોવે છે, સેવા અને ભક્તિ. આ જે શરીર જે કરતો હોય એ ઓકે સાક્ષી તરીકે આમ જોવે છે, જેમ ઓલો માણસ જોતો હોય ને કૂતરાના હાથમાં દોરી બી રાખેલી હોય અને એનો મળત્યા કરીને ચાલતો હોય.
આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ખાલી સાક્ષી તરીકે જોઈ રાખે છે. તો હવે આ જ એક્ઝામ્પલને આપણે આપણા મનુષ્ય રૂપમાં લઈએ. માની લો આપણે એક આપણું ઘરમાં નાનું બાળક હોય, એ બાળકને લઈને આપણે ફરવા નીકળતા હોઈએ. મારું બાળક ચીપી ચાલતા શીખી ગયો છે ને પાપા પગલી કરીને સરસ રીતે થોડું ઘણું ચાલે છે. આપણે એને સ્પીડ પ્રમાણે ચાલીએ છીએ. હવે બાળક ક્યાંક જઈને રૂકી જાય, પપ્પા પપ્પા આ જોવું તો આ જોવું તો આ જોવું. આપણને એ ચીજમાં કઈ એટલો ઇન્ટરેસ્ટ હોય છે? ડેફિનેટલી નથી હોતો. તો પણ હા બેટા આમ કરીને આપણે શું સાક્ષી તરીકે એની સાથે ટાઈમ પાસ કરીએ છીએ ને બધું કરીએ છીએ. અને એવી રીતે પાછું જરાક આગળ ગયો, પાછી એની કોઈ બીજી ચીજ જોવાની ઈચ્છા થઈ, આપણે પણ ત્યાં સાક્ષી તરીકે આમ ઉભા રહ્યા અને કરી લીધું. ઓકે, થઈ ગયું. હવે એ બાળક જ્યારે મોટું થાય છે અને થોડું ઘણું આપણની સાથે વાતચીતો કરતા થાય છે, આપણી એડવાઇસ માનતો જાય છે અને આપણને પૂછતો જાય છે, ત્યારે આપણને શું છે, આપણે પરમિશન લેતો જાય છે કે પપ્પા હું આમ કરું કે ન કરું, પપ્પા આ મારા માટે સારું રહેશે કે નહીં, પપ્પા આ ઠીક કે રહેશે કે ઓલું ઠીક રહેશે, એમ ટાઈપની બધી આપણી એડવાઇસ માંગે છે. ત્યારે આપણે એને શું કરી, અનુમતિ આપીએ. હા બેટા આમ કર, આમ કરીશ ને તો મને આમ લાગે છે, આમ કરીશ ને તો આમ થશે. એટલે પછી જ્યારે આપણે પણ જ્યારે આત્માને આવી રીતે આપણે એના સંસર્ગમાં આવીએ છીએ, આપણે બધી ભૌતિક પ્રકૃતિ બધાને જે થોડું ઘણું એનાથી વિખૂટા પડીને એનાથી આપણે કંટ્રોલમાં રહીને જ્યારે આત્માનો આપણે સંસર્ગ મેળવીએ છીએ અને એને આપણે પૂછીએ છીએ કે ભાઈ મારે આ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, ત્યારે એ આપણને અનુમતિ આપે છે. અને પછી આના પછીના હજી 2 લેવલ જે છે એ પછી હજી ઓર આપણે એમાં આગળ વધીએ ત્યાર પછી આપણા નિર્દેશક બની જાય છે. આપણને અંદરથી જ પૂર્ણા મળશે, અંદરથી જ પ્રેરણા મળશે કે આ ચીજ કરવી કે આ ચીજ ન કરવી. એક જાતનો આપણને ઓર્ડર મળશે, કમાન્ડ મળશે, નિયંત્રણ થતું રહેશે આપણું. અને લાસ્ટ જે છે એ જ્યારે આપણે જેમ અર્જુનની આંગળી દોરીને એને બધું કરે છે ત્યારે જઈને આત્મા આપણે કહી શકીએ કે એક્ટિવ થાય છે. બાકી જે એકદમ પહેલું સ્ટેજ છે ને સાક્ષી તરીકે ઇનએક્ટિવ જ હોય છે, પોતે કાંઈ નથી કરતી. સેકન્ડ સ્ટેજમાં થોડી ઘણી એક્ટિવ હોય છે, કારણ કે હજી માણસ પૂરેપૂરો ભૌતિક દુનિયાના સંસર્ગમાં છે, એટલા માટે એ પૂછે છે, એટલે એને ખાલી અનુમતિ આપે છે. ઓકે, અનુમતિ માનવી ન માનવી પાછી અલગ છે. માની લે જેમ કે છોકરાએ તમને પૂછી લીધું, તમે એને તમારો ઓપિનિયન બી આપી, તેમ છતાં ના પપ્પા મારે તો આમ જ કરવું છે, મારે આમ જ કર ભાઈ. ત્યારે પાછા આપણે સાક્ષીના રૂપમાં વયા જઈએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બી એ રીતે સમજાવે છે આપણને આખી કાર્ય પ્રણાલી આપણે કેવી રીતે થાય છે. અને આત્માનો એમાં અલગ અલગ લેવલમાં કઈ રીતે રોલ હોય છે. હવે 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, એ મનુષ્ય એટલે કે જે મનુષ્ય આપણે ભૌતિક દુનિયામાં જે છે, પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની અંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે. હવે આખું જે મિક્સચર જે સમજાણું બધું આપણું કે ભૌતિક પ્રકૃતિ, ઇન્દ્રિયોના વિષયો, એમાંથી આકર્ષિત થવું, મન, પછી આપણી ઈચ્છાઓ જન્મવી, ઈચ્છાઓ થયા પછી આપણે એમાંથી બધા ક્રિયાઓ કરીએ પછી આપણને બધાના રિસ્પોન્સ મળે, રિએક્શન થાય, આખું બધું મિક્સિંગ બધું થાય છે. એટલે આ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ શું છે કે અંતરક્રિયા, એટલે કે અંદર એ બધી જે એક્ટિવ થતી હોય છે, મિક્સચર બનતું રહે છે, મિક્સચર બનતું જ રહે છે. એવી રીતે સંબંધિત આ જ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામેથી પામે છે. તેથી વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં પુનર્જન્મ થશે નહીં. એટલે કે આખું જે કાળ ચક્ર છે, કર્મ ચક્ર છે, એ બધું સમજી જાય છે ને મનુષ્ય, તો એનો મોક્ષ થઈ જાય છે, મુક્તિ પામી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં આખું સમરાઈઝ કરે છે કે ભાઈ આ રીતે માણસની કેવી રીતે ગતિ થાય છે અથવા અધોગતિ થાય છે. હવે 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કેટલાક મનુષ્યો હવે આવી જાય છે કે ભાઈ કેવી રીતે આ માણસો સમજે છે અને કેવી રીતે પછી સમજ્યા પછી એને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એમાં પણ પાછળ જેમ 3 ફાટા છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવશે. તો 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, એટલે કે ધ્યાન યોગ આવી ગયો. અન્ય એટલે કે નિરાકાર રૂપમાં. પછી અન્ય કેટલાક જ્ઞાનોપર્જન દ્વારા એટલે કે જ્ઞાન યોગ આવી ગયો, આ પઠનોનું કરે છે બધું અને ભગવાનના બારામાં જાણવાની કોશિશ કરે છે. અને વળી બીજા નિષ્કામ કર્મયોગ એટલે કે કર્મયોગ આવી ગયો. એટલે કે અહીંયા જેમ તમે જોઈ શકો છો, એક માણસ કર્મ કરે છે અને પોતાનું નિષ્કામ કર્મ, એટલે કે ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ, ત્રણેય ચીજ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવી દીધી કે અલગ અલગ ફાટા પ્રમાણે જેમ પ્રમાણે એની સમજણ હોય, જેમ પ્રમાણે એને જ્ઞાન મેળવ્યું હોય, જેમ એની ઈચ્છા હોય, એ પ્રમાણે રસ્તો અપનાવે અને આગળ વધવાની કોશિશ કરે છે. પછી 26મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ પાછી અલગ કેટેગરી, વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી. એટલે આ બધું જ્ઞાન બાન મેળવવું, સંસ્કૃત બધું સમજાય ન સમજાય, કેટલું બધું વાંચવું કરવું, બધું એ બધું ડિફિકલ્ટ છે, એટલે બધું કરતા નથી. પણ અન્ય લોકો પાસેથી એટલે કે બીજા લોકો પાસેથી કે જેણે આ બધું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય,
પાસેથી પરમ પુરુષ વિશે, પરમ પુરુષ એટલે કે પરમાત્મા વિશે શ્રવણ કરી એટલે કે સાંભળી તેની ઉપાસના કરવા લાગે છે અથવા એની ભક્તિ કરવા લાગે છે, સ્તુતિ કરવા લાગે છે, પ્રાર્થના કરવા લાગે છે. આ લોકો એટલે કે જે લોકો સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે, એ બધું આ લોકો પણ અધિકારી પુરુષો, અધિકારી પુરુષ એટલે કે જેના તરફથી એને જ્ઞાન મેળવેલું હોય ગુરુ તરીકે, પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. તો આજે આપણે સરસ રીતે આજે ભગવદ્ ગીતાનું જે પઠન કરી રહ્યા છીએ, આપણે બધા એકબીજાને જે સાંભળી રહ્યા છીએ, એકબીજાને આપણે સંબોધી રહ્યા છીએ, તો આપણે આ જ કેટેગરીમાં આવી શકીએ છીએ, કારણ કે આપણે એકબીજાને સમજાવી લઈએ છીએ અને સમજાવવાની કોશિશ કરીએ છીએ કે જેથી કરીને આપણને પણ આ મૃત્યુના માર્ગમાંથી આપણને પણ મુક્તિ મળી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં પેલા 3ને અલગ કરી દે છે અને અલગ તારવી દે છે, એ રીતે સમજાવે છે. પછી 27મા શ્લોકમાં કહે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, જે કંઈ અસ્તિત્વમાં દેખાય છે એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કંઈ પણ છે અસ્તિત્વમાં, તે બધું કાર્યક્ષેત્રને હવે આપણે સમજી ગયા કેવી રીતે કાર્યક્ષેત્ર આપણું બને છે. તો કે ભાઈ ફરીથી હું પણ રિપીટ કરતો જાઉં છું કે જેથી કરીને આપણા માઇન્ડમાં ઇન્સ્ટોલ થતું જાય. કાર્યક્ષેત્ર એટલે કે ભાઈ આપણે ભૌતિક દુનિયાના સંદર્ભમાં આવીએ છીએ, કંઈક ને કંઈક જોઈએ છીએ, એના તરફ આપણે ઇન્દ્રિયો દ્વારા આપણે ઈચ્છા થાય છે અને આપણને એ કંઈક કાર્ય કરવાની પ્રેરણા મળે છે કે ભાઈ મહાચલ હવે હું આનો આવિષ્કાર કરું, કે આ ગોતું, કે આ સંશોધન કરું. એવી રીતે આપણું કાર્યક્ષેત્ર બંધાય છે અને તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ થાય છે. એના ક્ષેત્રજ્ઞ એટલે શું? એના જેમ કે અહીંયા તમે ફોટો જોજો, એક સરસ મજાનો સાયન્ટિસ્ટનો ફોટો છે કે કંઈક કયું છે, કંઈક આવિષ્કાર કરી રહ્યા છે, તો એ આ બધું એને પ્રેરણા મળી અને કંઈક થાય છે અને એના ક્ષેત્રજ્ઞ એટલે કે એની અંદર જે આત્મા જે છે એ બેનો સંયોગ થાય છે. હવે બેનો જ્યારે સંયોગ થાય છે, ડેફિનેટલી કોઈ સારા કામમાં હોઈએ તો એ બે ક્યારે બી આપણને કોઈ અવરોધ કે કંઈ આવતા નથી અને નોર્મલી આપણું કામ પાર પડી જાય છે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નો સંયોગ માત્ર છે. અહીંયાથી આ શ્લોકમાંથી આપણને પણ એ પ્રેરણા લેવાની છે કે આપણે જ્યારે સારા કર્મમાં આપણા પ્રવૃત્ત હોઈએ ને, તમે જોજો આપણને બહુ ઓછા વિઘ્નો આવશે તો પણ ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને કંઈક ને કંઈક રસ્તો મેળવીને એ પાર પડી જશે અને આપણું સારું કામ જે છે આગળ વધતું જશે, કારણ કે એમાં છે ને સંયોગ થયેલો હોય છે આત્માનો. અને એ આત્માનો સંયોગ ક્યારે થાય છે? જે મેં આપણે ફરીથી એક્ઝામ્પલ લઈએ છોકરાનો, આપણે કે જ્યારે છોકરો આપણને પૂછતો જાય છે, આપણે અનુમતિ લે છે, આપણે એને અનુમતિ આપીએ છીએ અને એ જ આપણી સલાહને આગળ વધારતો જાય છે. અચ્છા પપ્પા ઠીક છે, તમારી વાત બરાબર છે, હું આમ નહીં કરું, હું આમ કરીશ, તમારી એડવાઇસ પ્રમાણે ચાલે, અને એમાં આગળ વધે છે. પાછા એમાં કંઈક એને પ્રોબ્લેમ આવે છે તો પાછો આપણી પાસે આવે છે, પાછો આપણે એને કંઈક માર્ગદર્શન આપીએ છીએ ને અલ્ટિમેટલી એને સક્સેસ એચીવ થાય છે. તો આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ ચીજ સમજાવે છે કે એના કાર્યક્ષેત્રમાં જ્યારે ક્ષેત્રજ્ઞનો સંયોગ થાય છે તો એ કામ હોઈ શકે ક્યારેક વાર લાગે પણ એ પાર પડવાનું જ છે, એટલે ગેરંટેડ છે. ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ ચીજ સમજાવે છે. હવે 28 શ્લોકમાં જોઈ લઈએ આપણે કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં અને આત્માની સાથે સહેજ રહેલા જાણે છે, એટલે કે બધામાં એક જ આત્માનો વાસ છે, સમત્વ ભાવ, જે આપણે આગળ જોઈ ગયા છે, અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. ભલે ને શરીર ગમે ત્યારે ખતમ થવાનું છે, પણ એની અંદર રહેલો આત્મા જે પરમાત્માનો અંશ છે એ ક્યારેય નષ્ટ થવાનો નથી, જે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં અર્જુનને સમજાવ્યું એ પ્રમાણે. તે જ વાસ્તવમાં સત્ય જુએ છે. હવે સત્ય જોવાની પણ એક પ્રક્રિયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ દેહને આપણે જોવાનો જ નથી, એને એટલું ઇમ્પોર્ટન્સ આપવાનું જ નથી. એની અંદરમાં જે રહેલો આત્મા અને પરમાત્મા જે છે એ તો પરમાનન્ટ છે, એનો કોઈ દી નાશ થવાનો જ નથી. તો આપણે એને જ જોવાનો છે અને સમત્વ ભાવ કેળવવાનો છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે, જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રામાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાના અધપતિત કરતો નથી, એ રીતે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. ડેફિનેટલી જે માણસ આ બધું જ્ઞાન ધરાવતો હોય એ શું કામે કોઈની અધોગતિ કરે કે કોઈને નુકસાન પહોંચાડે, કારણ કે એ તો આત્માને જુએ છે. એ જોશે કે ભાઈ આત્માની જો અધોગતિ કરું તો ઇનડાયરેક્ટલી તો મારા પોતાના અંદરમાં જે આત્મા રહેલો છે એની જ અધોગતિ કરું છું ને. તો કોઈ આવું કર્મ કરે જ નહીં જેને આ બધું જ્ઞાન મળેલું હોય. હવે 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પણ એક સમજવા જેવો છે, જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. આપણે પણ હવે સમજી ગયા. આઈ થિંક નાઉ ઇટ ઇઝ વેરી મચ ક્લિયર કે આપણે દેહ દ્વારા, આત્મા દ્વારા નહીં, દેહ દ્વારા એટલે કે શરીર દ્વારા, શરીર કરે છે. એકચ્યુઅલી કેવી રીતે કરે છે એ પાછું એ ફરીથી હવે હું રિપીટ નથી કરતો. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર શરીર શું કામે કરે છે.
એ મનુષ્ય સમજી જાય છે કે સર્વ પ્રવૃત્તિઓ જે કાંઈ પણ કાર્ય ને બધું જે છે દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ રીતે સમજાવે છે કે દેહનું સર્જન પણ ભૌતિક પ્રકૃતિ દ્વારા જ થયેલું છે અને એ રીતે જ્યારે દેહ કામ કરે છે તેમજ એ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી. આત્મા તો ઇનએક્ટિવ આરામથી સાક્ષી તરીકે જ છે. તે જ ખરેખર સત્ય જુએ છે. આઈ હોપ ઇટ ઇઝ વેરી વેરી મચ ક્લિયર. આ બે શ્લોક 3 શ્લોક જે આપણે જોઈ ગયા આપણે પાછલા હમણાં, એનાથી બધું ક્લિયર થઈ જાય છે કે આત્મા કંઈ કરતો નથી, શરીર કરે છે અને શરીરની સુકામે કરે છે. અને આત્મા ક્યારે કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આપણને આગલા શ્લોકમાં સમજાવી દીધું. પેલા સાક્ષી તરીકે, પછી આપણને અલગ રીતે આપણને અનુમતિ તરીકે આપણને વર્ણવે છે અને અનુમતિ પછી બી આગળ સ્ટેજમાં પહોંચે છે. તો હવે આપણે 33મા શ્લોકમાં જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કવર થતું રહે છે. આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. હવે આત્મા તો કેટલી પ્યોર છે, કેટલી શુદ્ધ છે. અને આપણે જોયું કે આપણા શરીરની અંદર કેટલા બધા વિકારો આપણે જન્મ આપીએ છીએ અને કેટલા બધા વિકારો ઉત્પન્ન થાય છે. તેમ છતાં પણ આત્મા એનાથી લિપ્ત થતું નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ એક એક્ઝામ્પલ દ્વારા બી આપણને સમજાવે છે. જેમ આકાશ જે છે, આકાશને કોઈ જાતની કોઈ ઇમ્પ્યોરિટી કે એને બગાડી શકતું નથી. આકાશ એમનું એઝ ઇટ ઇઝ જ રહેશે. હવે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશ કરે છે. એટલે કે અહીંયા આત્માનો જે પાવર જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આખા શરીરને પ્રકાશિત કરવા વાળું, પ્રકાશિતનો મતલબ એમ નહીં કે ભાઈ લાઇટિંગ વાળું, પ્રકાશિતનો મતલબ છે કે ભાઈ જ્ઞાન તરીકે. તો એ જ્ઞાન તરીકે જ્યારે માણસ આ બધું જ્ઞાન કેળવે છે ત્યારે એનો જે દેહ જે છે એ પણ એટલું જ પ્રકાશિત થઈ જાય છે. પછી એ પણ આકાશની જેમ જ સરસ રીતે હોય છે અને એને પણ કોઈ લિપ્ત કરી શકતું નથી. એને પણ આ બધા વિકારો જે છે એ બધા બગાડી શકતા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એક કમ્પેરિઝન આપે છે અને પછી શરીરની અંદર જે આત્મા જે છે એને પણ સમજાવે છે કે જો આવી રીતે જ્ઞાન દ્વારા એટલે પ્રકાશિત થઈ જાય તો એ પણ કોઈનાથી લિપ્ત થતો નથી અને એ આખા શરીરને પ્રકાશિત અને તેજિત કરી દે છે. લાસ્ટ શ્લોક છે આપણો, જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી, હવે આપણને સમજાઈ ગયું કે જ્ઞાન શું છે અને કેવી રીતે શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે. શરીર અલગ છે, શરીરનો જ્ઞાતા અલગ છે અને બે વચ્ચેનો ડિફરન્સ બી સમજી જાય છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે. તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. હવે આ જે વર્ડ છે ને, અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્તિ થવાની પ્રક્રિયા પણ જાણે છે. એના ઉપરથી જ અર્જુનનો 14મો અધ્યાયનો સવાલ થશે, શરૂઆત થશે કે ભાઈ આ ભૌતિક પ્રકૃતિમાંથી કેવી રીતે છુટકારો મેળવવો, કેવી રીતે એને ઓળંગવી, કેવી રીતે એને પાર કરવી, કેવી રીતે એના હેઠળમાંથી આપણે એના જે ચક્ર જે છે એમાંથી છૂટવું. 14મો અધ્યાય આખો એના ઉપર છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને આવા કે લેબોરેટરીમાં લઈ ગયા છે, બધું હવે એના ઉપર જ આપણને જ્ઞાન આપશે, પ્રેક્ટિકલ નોલેજ આપે છે બધું. તો આ રીતે કેવી ભૌતિક ત્રિગુણોમાંથી, માયામાંથી આપણે છટકવું એ આપણે 14મા અધ્યાયમાં જોશું, જેનું નામ છે આપણે ત્રિગુણી માયા યોગ. તો અહીંયા આપણે 13મો અધ્યાય પૂરો થાય છે. આઈ થિંક મેં ટાઈમમાં કરેલું છે, 2 મિનિટ વધારે લીધી છે, દેટ ઇઝ ઓકે. તો અહીંયા આપણે થોડો ડિફિકલ્ટ અધ્યાય, આઈ હોપ કે મેં તમને સરળ રીતે સમજાવ્યો. તેમ છતાં બી પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. હા મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેસ છે, બીજા કોઈનો નથી, એટલે હું તમને પહેલા જ ચાન્સ આપું છું. ચાલો પ્રભુ 23મા શ્લોકમાં કહ્યું કે ભોગતા છે એ ઈશ્વર છે, એ મને બરોબર સ્પષ્ટ થયું નથી. કેવી રીતે ઈશ્વર ભોગતા હોઈ શકે? ઈશ્વર જ ભોગતા છે. એકચ્યુઅલી આપણે 5મા અધ્યાયમાં જ જાણી ગયા. સૌથી પહેલા તો 5મા અધ્યાયના 29 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધી સૃષ્ટિનો ધારણ કરતા હું જ છું, રચયિતા બી હું જ છું, મારા લીધે જ ઉદ્ભવેલી છે, એનો ભોગતા બી હું જ છું અને સૌનો હિતેચ્છુ બી હું જ છું. તો હવે આપણે ત્યારે કર્મફળનો ત્યાગનો આપણે મિનિંગ રીતે ત્યારે સમજ્યા હતા કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ એક બીજો શ્લોક બી આપે છે કે જે મને ધરાવ્યા વગર જે આ સૃષ્ટિનો જે બધો ભોગ કરે છે એ પાપ ખાય છે ઇનડાયરેક્ટલી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું છે? એમને એટલે કર્મો આપણે કરીએ અને ભોગતા ઈશ્વર હોય.
હા, કર્મનો પણ ભોગતા તો અલ્ટિમેટલી ઈશ્વર જ છે ને. કારણ કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ આપણે અલ્ટિમેટલી પહેલા ભગવાન શ્રી કૃષ્ણને આપણે ધરીને આપણે એને ભોગ ધરાવીને અથવા તો આપણે જે કર્મ કરીએ છીએ, માની લો આપણને કોઈ ઇન્કમ થઈ, એ ઇન્કમમાંથી અમુક પર્સન આપણે ભગવાનને ધરાવીને આપણે એની કૃપા માનીને આપણે એને થેન્ક્સ કહીને આપણે એમાંથી ગ્રહણ પ્રસાદ તરીકે ખાલી ગ્રહણ કરવાનું છે થોડીક ચીજ. અને એ જો ન કર્યા આપણે કરીએ, દેટ મીન્સ એકવાર ભગવાનને આપણે સાક્ષી બનાવી લીધો કે ભાઈ તમને હું અર્પણ કરું છું મારા કર્મોનું ફળ જે કાંઈ પણ મને મળ્યું છે એ, અને એમાંથી હું પ્રસાદ રૂપે એમનો મારો હૃદય વાપરું છું. તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલો ભોગતા થયો ભગવાન શ્રી કૃષ્ણ પોતે, પછી આપણે પ્રસાદ રૂપે એના ભોગતા થયા. પણ જો એ કર્યા વગર આપણે તરત આપણે સમજી લીધો આ તો મેં કર્યું છે, આ તો મારી ઇન્કમ છે, આ તો મારી મહેનત છે, મેં આમ ઊભું કર્યું, મેં તેમ ઊભું કર્યું. ત્યાં મેં તમને એક્ઝામ્પલ બી આપ્યું. તો એક નાનકડું બીજ આપણે ખાલી જમીનમાં બોઈએ છીએ અને આપણે કહીએ છીએ કે મેં આની સાર સંભાળ લીધી, આમ કર્યું તેમ કર્યું. તો ભગવાન શ્રી કૃષ્ણ આવીને શું કહે છે કે બે આ બધા ફળ તો મારા છે. કારણ કે આ તને જે બીજ હતું, બીજ કોણે બનાવ્યું, ધરતી કોણે બનાવી, પાણી કોણે આપ્યું, પ્રકાશ કોણે આપ્યો, આ બધું તો એ જ મેં આપ્યું છે. તો એનો ભોગતા તો સૌથી પહેલા તો હું જ છું. હા, તારે ફળ જોતા હોય તો ઠીક છે, પહેલા તો મને ધરાવ, મને થેન્ક્સ કે, પછી એમાંથી તું પ્રસાદ રૂપે લે. આ રીતે ઈ સેન્સમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી ચીજનો ભોગતા તો પહેલા હું જ છું. અને સૌથી પહેલો અધિકાર તો મારો પોતાનો જ છે, કારણ કે મેં પોતે જ બનાવેલું છે આ બધી ચીજ. આજે જેમ કે માની લો તમારે એક્ઝામ્પલ ત્યારે મેં બી આપ્યો હતો કે તમારો છોકરો છે, તમારા છોકરાને તમે એક બિઝનેસ સેટઅપ કરવા માટે ને બધું કરવા માટે ભણાવ્યો ગણાવ્યો બધું કર્યું, એને ડિગ્રી અપાવી MBA ને બધું, એને બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે જે કેપિટલ જોતી હતી એ બધી તમે આપી, બધી એડવાઇસ આપી, બધું હેલ્પ કર્યું. હવે એ બધું અમુક સમય પછી એનો બિઝનેસ સારો એવો ગ્રો કર્યો ગયો, થોડી ઘણી પ્રોબ્લેમ પછી. હવે પછી કે આ બધું મારું છે, આ બધું તો મેં કર્યું, મેં MBA ને ડિગ્રી કરી, મને થોડાક પૈસા મળી ગયા હતા, પણ આખા પૈસાને જે ડેવલપ બધું મેં કર્યું. હવે એ જો એ રીતે બેસી જાય અને તમને ગણકાર્યા વગર ભૂલી જાય, તો સૌથી પહેલા તો, અને એના બદલે ઉલટું થાય, એ તમને કહે કે હા પપ્પા તમે મને ભણાવ્યો કરાવ્યો, થેન્ક્સ, તમે મને એડવાઇસ આપી, તમે મને સીડ કેપિટલ આપી, ઇનિશિયલી જે મારી કેપિટલની પૈસાની જરૂર હતી એ તમે પૂરું આપ્યું, આ બધું જે છે એ તમારા થકી જ છે, તો હું તમને અર્પણ કરું છું. ત્યારે તમે પણ શું કરવાનો છે, બેટા તારી મહેનત છે ને, એટલે ઠીક છે, ઓકે, મારે આમાંથી કઈ રાખવું નથી. પણ તમે પેલા ભોગતા તો પેલા તમે પોતે બની ગયા ને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભોગતા હું પેલા પોતે છું, અને પછી તમે પણ બધું છોકરાને આપી દીધું, ભાઈ બેટા તારી મહેનત છે ને તું કર. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બી કઈ રાખવાના નથી, એ પણ આપી જ દેવાના છે આપણને, પણ ભોગતા તરીકે પેલા પોતે યશ લઈ લીધો, પોતે શ્રેય લઈ લીધો. આ રીતે આપણે સમજીએ છીએ કે સૌથી પહેલા ભોગતા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. આનો અર્થ એમ થયો કે જો આપણે કર્તાનો ભાવ ન રાખીએ તો દરેક કર્મ ઓટોમેટિકલી ભોગ આપણે ભોગ તરીકે ધરાવીએ છીએ, એવો જ મતલબ પછી ભોગ સેપરેટલી ધરાવવાનો હોય કે એવું કઈ જરૂર ના હોય. આપણે કર્તાનો ભાવ ન રાખીએ તો પછી જે કઈ કર્મ કરીએ એ ઓટોમેટિકલી ધરાયેલા જ છે ને ભગવાનને, કે એમાં કઈ ફરક છે? ઓટોમેટિકલી કઈ નથી થતું. આજે તમારો છોકરો ઓટોમેટિકલી તમને ટેક ઇટ ફોર ગ્રાન્ટેડ લઈ લે તો તમે માની લેવાના શું? એ તમને આવીને કઈ પૂછે કરે નહીં, ને બારમાં માની લો પ્રેસ કોન્ફરન્સ થાય ત્યાં જઈને કે આ તો બધું મેં કર્યું છે, મેં આમ કર્યું છે, તો શું ઓટોમેટિકલી થઈ ગયું? એને તો તમને ઇમ્પોર્ટન્સ આપવાનું છે, તમને કહેવાનું છે, ત્યાં પણ એ તમારે પબ્લિકની સામે બી કહેવાનું, હા ભાઈ આ બધું જે છે મને ઇનિશિયલી આ બધું એમ હેલ્પ થયું, આવી રીતે થયું. તો એને કંઈક એફર્ટ તો આપવા જ પડશે ને. ઓટોમેટિકલી કેવી રીતે થાય બધું? એટલે કર્તાનો ભાવ ન રાખીએ તો પણ આપણે જે કઈ કર્મ કરીએ છીએ આપણે ભોગ તરીકે ધરાવવા પડે ઈશ્વરને, એવો અર્થ થયો. હાજી, હા હા, એવો ભાવ રાખીને એટલીસ્ટ એક નિમિત્ત તરીકે ભગવાનનું નામ લઈને બી આપણે ફિઝિકલી બી ક્યારેક ચીજ ઘણી પ્રેક્ટિકલી નથી હોતી, તો પણ એક ભોગવ્યા એ ચીજને ભોગવ્યા પહેલા આપણે સૌથી પહેલા ભગવાનને યાદ કરી લેવાના કે હા ભાઈ ભગવાન આ તારા થકી થયું છે બધું, અને હું અત્યારે એનો આ બેનિફિટ લઉં છું, અને સૌથી પહેલો બેનિફિટ તમને જ જાય છે. એવી રીતે એકવાર થેન્ક્સ કહેવાનું ભગવાનને, બસ. ભગવાન કાંઈ નથી લેવાનો તમારી પાસેથી, કઈ બધી ચીજનો ભૂખો બી નથી, સમજી? બસ એને તો તમારી ભક્તિ જોવે છે, બસ. હરે કૃષ્ણ, ખૂબ સરસ સમજાયું પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. તમારો ડાઉટ ક્લિયર થયો મહેશ પ્રભુજી? બરોબર ક્લિયર થયો, બહુ વ્યવસ્થિત સમજાઈ ગયું. ધન્યવાદ. ઓકે. બીજું એક એવું પણ એડ કરી શકે કે આપણા જેટલા કર્મો છે ને પ્રભુજી, જે કઈ ભૌતિક જગતના, એ બધા દોષયુક્ત છે, બધા પાપયુક્ત છે. કોઈ પણ કર્મ તમે લઈ લ્યો, બરાબર ને? તો એનું જે દોષયુક્ત ફળ છે ને એનાથી બચવા માટે આપણે ભગવાનને ભોગ આપણે ધરાવવો જોઈએ. ભગવાને આપણને એવું કીધું છે ને, યજ્ઞ શિષ્ટાશીન સંતો વાળો જે શ્લોક છે એમાં ભગવાન આપણને એવું કહે છે કે કોઈ પણ આપણો જે કઈ પ્રસાદ
જે કઈ આપણું જમવાનું થી લઈને કોઈ પણ કર્મ બધા પાપયુક્ત છે ને બધા દોષયુક્ત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. એમાં દોષ વધુ ઓછા હોઈ શકે ને કર્મમાં? હા, હોઈ શકે. આજે એકાદશી છે પ્રભુજી. હા, આજે એકાદશી છે. કાલે છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ. અમૃત પ્રભુજી, આપનો શું પ્રશ્ન છે જરા કહેશો? જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, જય શ્રી કૃષ્ણ. આપણે અધ્યાય જે 13 છે એમાં શ્લોક 6 અને 7 તો બે એમાં જાણકારી વધારે જોઈએ છે, બીકોઝ સમજી નથી શકી એને પ્રોપર, એટલે થોડું સ્કીપ ઓફ માઇન્ડ થઈ ગયું છે મારાથી. ઓકે, શું હતો 6ઠ્ઠો અને 7મો શ્લોક છે? કારણ કે મેં સ્લાઇડ બંધ કરી દીધી છે, તો મને કહ્યું તો કે યાદ બી આવી જશે. મારા એટલે ખ્યાલથી થોડું એના જે શબ્દો હતા થોડા અઘરા હતા, એટલે નથી ઉતારી શક્યો અંદર. ચાલો હું લઈ લઉં છું ફરીથી એકવાર. હાજી. એક મિનિટ હું ખોલી લઉં જરાક. હા, 6ઠ્ઠો અને 7મો શ્લોક. અચ્છા, ઓલે 31 ચીજ. આપણે હવે આપણું જે શરીર છે ને એ 31 ચીજોનું બનેલું છે. આપ કાઉન્ટ બી કરી શકો છો. સૌથી પહેલા તો આપણે પાંચ મહાભૂત એટલે કે શું? કે આકાશ, વાયુ, ધરતી, અગ્નિ અને જળ, આ 5 ભૂત. પછી આપણે મિથ્યા અહંકાર એટલે કે જે આપણી અંદર અહંકાર રહેલો છે ને, કે ભાઈ આ ચીજ મેં કરી, આ ચીજ મારા દ્વારા થઈ, હું નહોતો તો આમ થાત, હું નહોતો તો એમ થાત, એ આપણો અહંકાર. પછી બુદ્ધિ, જે આપણી અંદર, જેને કે આપણે વિઝડમ. પછી આપણે અવ્યક્ત. અવ્યક્ત એટલે કે શું? આજે ભૌતિક પ્રકૃતિ જે છે એની અંદર 3 ગુણો ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે. એ 3 ગુણો ક્યાં? તો કે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. એ અવ્યક્ત રૂપમાં છે, આપણે એને જોઈ નથી શકતા. જેમ આપણા લેપટોપની અંદર સોફ્ટવેર હોય, જેમ કે માની લો માઇક્રોસોફ્ટનું સોફ્ટવેર હોય, વર્ડ સોફ્ટવેર, એક્સેલ સોફ્ટવેર, એ બધા. એવી રીતે અલગ અલગ 3 ટાઈપના સોફ્ટવેર ઓલરેડી ઇન્સ્ટોલ્ડ છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ અવ્યક્ત છે, જે આપણે જોઈ નથી શકતા. પછી આવે છે 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલે કે 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 કર્મેન્દ્રિયો. 5 જ્ઞાનેન્દ્રિયો એટલે કઈ? તો કે ભાઈ આપણી આંખ, કાન, જીભ, નાક અને ત્વચા. આથી આપણી 5 જ્ઞાનેન્દ્રિયો. અને 5 કર્મેન્દ્રિયો એટલે કે આપણી વાચા, જેને આપણે બોલીએ. પછી આપણા હાથ, 2 હાથ, 2 પગ એટલે કે 3. 2 હાથને એક જ ગણાય, એક જ કર્મેન્દ્રિય. અને 2 પગ એટલે એને પણ એક કર્મેન્દ્રિય, એટલે 3. અને આગળ એનસ અને પાછળ એટલે એનસ અને જેનિટલ્સ 2, એવી રીતે જે આપણે નીચે હોય. આથી આપણે કર્મેન્દ્રિયો. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મન. આપણી અંદરમાં જે મન હોય છે, કે ભાઈ આપણે માઇન્ડ એટલે કે ટાઈપનું. અને 5 ઇન્દ્રિય વિષયો. ઇન્દ્રિય વિષયો એટલે કે આપણે જે 5 જ્ઞાનેન્દ્રિયો છે એના દરેકના દરેક એક એક વિષયો છે, એક એક સબ્જેક્ટ છે. એટલા માટે એને કહેવાય છે સબ્જેક્ટ સેન્સીસ. શું છે? તો ભાઈ આંખને જોવું છે, આપણે બધી અલગ અલગ ચીજો જોઈએ છીએ, અને જોયા પછી આપણા મનમાં ઈચ્છાઓ થાય છે. કાનથી આપણે કંઈક સાંભળીએ છીએ, આપણે નાકથી આપણે કંઈક સૂંઘીએ છીએ, જીભથી આપણે કંઈક ખાઈએ છીએ અથવા તો સ્વાદ આપણે માણીએ છીએ, અને ત્વચાથી ગરમી, ઠંડી, આ તે સારું, આ તે બધાનો આપણને મહેસૂસ થાય છે. જેમ કે ઘણા લોકોનો હાથ, આપણે એકબીજાનો હાથ બી આપણને પકડીએ તો હાથ બી, જેમ કે આપણે આપણા માથા ઉપર હાથ ફેરવતી તો આપણને કેટલું સરસ લાગે. એવી રીતે એ બધું આપણને ત્વચાથી આપણને ફીલ થાય છે. આથી આપણા ઇન્દ્રિય વિષયો. અને ઇન્દ્રિય પછી આપણે ઈચ્છા. હવે જ્યારે આપણી ઇન્દ્રિયો જે છે, આ ઇન્દ્રિય વિષયોના કોન્ટેક્ટમાં આવે છે, ભૌતિક દુનિયાના સંદર્ભમાં આવે છે, ત્યારે અલગ અલગ આપણા મનમાં ઈચ્છા થાય છે. કંઈક એને જોયું, હા ભાઈ અમારે જોવું છે, મારે જાણવું છે એના માટે. કંઈક સાંભળ્યું, કેમ એણે આમ કીધું, આમ તો નહોતું કેવું જોઈએ. અચ્છા, ઓકે. સુગંધ આવી, હા કેટલી સરસ સ્મેલ છે. દુર્ગંધ આવી, નાક બંધ કરી દીધું. એટલે કે આ રીતે આ બધી ઈચ્છાઓ પ્રગટે છે. અને એ ઈચ્છાઓ પ્રગટ્યા પછી આપણે કંઈક ને કંઈક એમાં પ્રવૃત્ત થઈએ છીએ, એટલે કે કંઈક ને કંઈક કામ કરવા લાગીએ છીએ. માની લો કોઈ ચીજ આપણે જોઈ અને ત્યાં જવાની ઈચ્છા થઈ, તો આપણે તરત આપણું પ્લાનિંગ કરીએ, ક્યારે છુટ્ટી આવે છે, આ છુટ્ટી આવે છે, ચલો આપણે એમાં આવ્યા છીએ, ચાલો. એવી રીતે હમણાં પ્રવૃત્ત થાય છે. અને એ પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે એમાં આપણને ઘણી બધી ચીજો આપણને ઇન્વોલ્વ થાય છે, કે ભાઈ ક્યારેક ક્યારેક આપણને કોઈક માણસની પાસે આપણે ટિકિટ બુક કરાવી, તો એને કીધું કે હવે આમ છે, તેમ છે, હું આટલા ચાર્જ લઈશ, એવી રીતે રહીશ. એટલે આપણા મનમાં ગુસ્સો છે, એટલે કે રાગ દ્વેષ એવું કાંઈ. સુખ એટલે કે હા ઇઝીલી સરસ મજાની ટ્રીપ થઈ ગઈ, બધું બુકિંગ થઈ ગયું, આરામથી જઈને આવી ગયા, તો આપણે સુખ અનુભવીએ.
દુઃખ ત્યાં જઈએ હોટલ બુકિંગ ખરાબ હોય, હોટલ સારી ન મળે, ખાવાનું ખરાબ મળે એટલે આપણે દુઃખ અનુભવીએ. સંગાત, હવે ત્યાં જઈને આપણી જે કંપની હોય ત્યાં જઈને સાઇટ સીઈંગમાં ને બધા મળ્યા, ત્યાં પણ એકદમ બેડ કંપની મળી, જરાય સારી નહોતી કંપની, ઓહો આ બહુ સારી કંપની, એટલે આવી રીતે આપણો સંગાત થયો. પછી ચેતના એટલે કે આપણી જે સેન્સેશન અંદરમાં જે બધી ફિલિંગ જાગે, ગમે આ આનંદ મળે, સુખ થાય, બધી ચેતનાઓ. અને પછી ધૈર્ય, ક્યારેક આપણે મોડું થઈ જાય, ક્યારેક આપણું કંઈક મિસ થાય તો આપણે કહીએ ઠીક છે ધૈર્ય, અથવા તો મિસ થયું ન થયું, ના હવે આમ કરવું છે, એમ કરવું છે, એટલે બધું ધૈર્ય. એટલે આ બધા આપણા માઇન્ડમાં બધા વિકારો છે. એટલે આ સર્વેને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ વિકાર કહેવામાં આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 31 ચીજને વર્ણવે છે. આપને મેં સામે શેર સ્ક્રીન નથી કરી એટલે સ્લાઇડ કદાચ નહીં આવી હશે. સ્લાઇડ જોવી છે આપને હજી એકવાર કે ના પ્રભુજી, મને થોડું સમજણ પડી ગઈ આની અંદર. તો હવે આમાં 31 ચીજ જે મેં તમને કીધું ને કાઉન્ટ કરવી હોય ને તો બી કાઉન્ટ કરી શકીએ આપણે. 5 મહાભૂતો, 6 અહંકાર, 7 બુદ્ધિ, 8 અવ્યક્ત એટલે ત્રણેયને એક જ ચીજમાં લેવાય છે, 8 10 ઇન્દ્રિયો એટલે 8 ને 10 18, 19 મન, અને 5 ઇન્દ્રિય વિષયો 24, અને પછી આવે છે 7 વિષયો એટલે કે ઈચ્છા 25, દ્વેષ 26, સુખ 27, દુઃખ 28, સંગાત 29, ચેતના 30 અને ધૈર્ય 31. આ રીતે 31 તત્વો દ્વારા આપણું શરીર બનેલું છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. ધન્યવાદ ગુરુજી. ઓકે, ધન્યવાદ. પ્રભુ ઈચ્છાને પોષનાર આ બધી ઇન્દ્રિયો છે એવું નક્કી થયું ને? ખાસ તો આપણે ઈચ્છાઓને જન્મ આપનાર અને ઈચ્છાને પોષનાર અને ઈચ્છાઓને માનનાર આપણું ઇન્દ્રિય પ્લસ સાથે સાથે મન બંને છે. ઇન્દ્રિય જન્મ આપી શકે, કંટ્રોલમાં તમારે રાખવી હોય તો તમે મન દ્વારા કંટ્રોલમાં રાખી શકો, અને એનો નાશ પમાડવી હોય તો બી તમે મન દ્વારા કરી શકો. અને જો પણ ઈચ્છાઓ જન્મ આપી પછી હવે એને આગળ વધારવી હોય તો બી તમે મન દ્વારા કરી શકો, અને એના ઉપર કંઈક કાર્યક્ષેત્ર કરવું હોય તો પણ તમે મન દ્વારા કરી શકો. હરે ધન્યવાદ પ્રભુ. કૃષ્ણ. બીજા કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈ પ્રશ્ન હોય તો ચાલો તો કાલનો 14મો અધ્યાય છે. 14મો અધ્યાય ગુણત્રય વિભાગીય, એ પણ બહુ સરસ છે. આજના અધ્યાયનો બી રેફરન્સ આપી દીધો, એના ઉપરથી જે શરૂ થશે આવતો અધ્યાય, તો આપણે કાલે લેશું. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ.